यशोदानंदन व्रज जन रंजन यमुना तीर वनचारी यमुना तीर वनचारी. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે ને હર્ષા માતાજી? તમારો વિડીયો ઓન છે એટલે તમને પૂછું છું. હર્ષા ભટ્ટજી, એટલીસ્ટ થોડાક પાર્ટિસિપન્ટ વિડીયો ઓન રાખવું જોઈએ તો મને ખ્યાલ આવે. બરાબર ને? વિડીયો ઓન હોય અને તમે ખાલી આ રીતના ઈશારો કરી દો તો મને ખબર પડી જાય. હરે કૃષ્ણ, વેલકમ, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી હું તમારું બધાનું ખૂબ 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 ભાવપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું અને તમને બધાને આવકારતા મને ખૂબ જ આનંદ થાય છે. વેલકમ. બાકી બધા તમારું માઇક ને મ્યુટ કરી દેજો. તમને બધાને મારી વિનંતી છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પુષ્પા માતાજી, વેલકમ, સ્વાગત છે તમારું બધાનું, વેલકમ. તો શરૂઆત કરીશું, સમય થઈ ગયો છે આપણો, બરાબર? તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરીશું અને મંગલાચરણથી આપણે શરૂઆત કરીએ. જો ભગવાનના પરમ ભક્ત અર્જુન મહારાજ, શ્રી પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, નામની સદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. સમજાવીશ તમને ધીમે ધીમે કે શું કામ ભગવાનના ભક્તોને પેલા યાદ કરવા જોઈએ, કારણ કે ભગવાન ભક્તોથી જ આપને પ્રાપ્ત થશે, ડાયરેક્ટલી નહીં પ્રાપ્ત થાય. એટલા માટે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. હરે કૃષ્ણ એવરીવન. કોહોસ્ટ આવી ગયા છે આપડા. કોહોસ્ટ અને એડમિન પ્લીઝ હેન્ડ રેસ કરજો તો યસ મને થોડું તમને કોહોસ્ટ બનાવવામાં ઈઝી પડે. ઓકે, નયા માતાજી આવી ગયા છે. અમરીશજી, ડોક્ટર દીપ્તિ પંડ્યા, યસ થેન્ક યુ. નયા માતાજી આપણી બેચના કોહોસ્ટ છે. અમરીશજી આપણી બેચમાં એડમિનની સેવાઓ બજાવી રહ્યા છે. અને અમરીશજી અને ડોક્ટર દીપ્તિ પંડ્યા બંને તમારા ભક્તિ વૃક્ષા લીડર પણ છે. આપણે ગઈ લાસ્ટ સેશનમાં વાત થઈ હતી કે તમે બધા ભક્તિ વૃક્ષા જોઈન કરજો. ઓકે, તો થઈ ગયા બધા કોહોસ્ટ બની ગયા? કોઈ બાકી રહી ગયું હજી? ઓકે, ડોક્ટર દીપ્તિજી જોઈન નથી થયા. તો આપણે અધ્યયની શરૂઆત કરતા પહેલા આપણે એક ડિવોટી નો અનુભવ જાણવાનો હતો. મેહુલ પટેલજી એવું કીધું હતું કે હું એનો એક્સપિરિયન્સ શેર કરીશ. હાજર છે મેહુલજી? નથી. બોલો તો બીજા કોને આજે શેર કરશે? તમારી પાસે 2 થી 3 મિનિટનો સમય છે. હેન્ડ રેસ કરો, પછી આપણે ક્લાસ ચાલુ કરવો છે. બીજો અધ્યાય બહુ લાંબો છે. કોણ કરશે? તમારા અનુભવ શેર કરવાના છે જેથી બીજાને પ્રેરણા મળે. બાપુ શ્રી અમરસિંહજી, ચલો બોલો.
તમારા મુખેથી સાંભળવું છે તમારો અનુભવ. હરે 3 કૃષ્ણ મિનિટમાં. પ્રભુજી. યસ, બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કારણ કે કૃષ્ણ. અનુભવ તો બહુ થયેલો છે, પણ 3 મિનિટ એટલે પ્રભુજી આધ્યાત્મિક જીવન માટે જે આ કોર્સ ચાલે છે કૃષ્ણ ભાવના નો, એ જ બહુ જ ખરેખર જીવન માટે મને તો બહુ જ એવું થઈ ગયું છે કે આ કોર્સ હર હંમેશ માટે ચાલુ રહે અને એને હું પૂરેપૂરો સમજી શકું એવું મને આમ થઈ ગયું છે. હું દરેક ક્લાસમાં દરેક પ્રભુજીના ક્લાસ ભરું છું. હવે ભક્તિ વૃક્ષનું ચાલુ કર્યું છે, એ પણ હું જોઈન કરું છું. એટલે આમાં બહુ જ જાણવાનું છે. જેમાં આપણે ઘણી વખત કહો છો કે અંદર વિજ્ઞાન બધી જ રીત રસમોની બધી જ આધ્યાત્મિક ભૌતિક જગતનું બધું જ પૂરેપૂરું જ્ઞાન મળે છે. હરે કૃષ્ણ. કારણ કે વધુ તો બહુ કહી શકતો નથી, પણ બધાએ હંમેશા આ કોર્સ જોઈન કરવો જોઈએ અને નિરંતર જેમ અભ્યાસે કોંચે એ રીતે એને ચાલુ રાખવો જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બાપુ. તમે ખૂબ જ પ્રેરણાદાયી છો બધા માટે. કારણ કે અમુક ઉંમરે આવું એક કહેવત છે કે પાકા ઘડે કાંઠા ચડે નહીં. જનરલી એવું છે કે એબોવ 40 કોન્શિયસનેસ ચેન્જ કરવી ને બહુ અઘરી છે. 40 વર્ષ પછી તમને કોઈક હરે કૃષ્ણ મહામંત્ર આપે અને એને એક્સેપ્ટ કરી લેવું, અને કૃષ્ણને ભગવાન તરીકે એક્સેપ્ટ કરવા, એ બહુ મોટી વાત છે. પ્રભુજી, હરે કૃષ્ણ બાપુ. મારે 65 વર્ષે ચાલુ થયું છે, એટલે તો 65 વર્ષ પૂરા થયા. 66 નું ચાલે છે. એટલે મારા માટે તો બહુ સરસ થઈ ગયું છે. લકી છો તમે. હરે ભગવાનની ખૂબ જ કૃપા છે તમારા ઉપર. તો શરૂઆત કરીશું આજના અધ્યાયની. આ જ રીતના આવતીકાલે એક ડિવોટીએ એમનું એક્સપિરિયન્સ શેર કરવાનો છે. બરાબર ને? રેડી થઈને આવજો, જેથી બીજા નવા પાર્ટિસિપન્ટને પ્રેરણા મળે કન્ટિન્યુટી જાળવવા માટે. ઓકે, તો આપણે પેલો અધ્યાય ભણી ગયા છે. તમને બધાને ખબર છે પેલા અધ્યાયમાં શું છે? મુખ્ય 3 વસ્તુ: ધૃતરાષ્ટ્રની મનોદશા, દુર્યોધનની મનોદશા અને અર્જુનજી નો વિષાદ. બરાબર? સૈન્યનું નિરીક્ષણ, શંખનાદ અને અર્જુનજીના યુદ્ધ ના કરવાના 5 કારણો. કયા કારણો છે? બોલવાના છે તમારે બધાએ, હેન્ડ રેસ કરવાનો છે. હું ડાયરેક્ટ પૂછીશ, નહીતર અંકિતા ભટ્ટજી બોલો, અંકિતા ભટ્ટ માતાજી બોલો, બિનિતા પટેલજી બોલો. હરે કૃષ્ણ કરુણા. પ્રભુજી. કરુણા, પેલું કરુણા, પછી પછી કોઈ આનંદ નથી. કોઈ આનંદ, આનંદ નથી. પરંપરા. જંખનાજી બોલો. પરંપરાનો નાશ, આપનો ભાઈ પરંપરાનો નાશ, પાપનો ભય, અને અને હજી કયું બાકી રહી ગયું? અનિર્ણયતા. અનિશ્ચિતતા. અનિશ્ચિતતા. યસ, બધાના જવાબ સાચા છે. હીર પટેલજી, અંકિતા ભટ્ટજી, અંકિતા ભટ્ટજી. થેન્ક યુ બધા. તો યુદ્ધ ના કરવાના મુખ્ય 5 કારણો જોયા. એ 5 કારણો યાદ રાખવા બહુ જરૂરી છે. શું કામ? આખો અધ્યાય બીજો એના ઉપર છે. એ 5 જે પ્રશ્ન હતા ને અર્જુનજીના, એનો જવાબ એટલે બીજો અધ્યાય. બહુ સરળ છે. બરાબર ને? બાકી બીજો અધ્યાય તમે વાંચજો, બહુ ડિફિકલ્ટ લાગશે સમજવો. ગીતાનો આખો સારાંશ છે, બહુ બધા શ્લોક છે. સેકન્ડ લોંગેસ્ટ ચેપ્ટર ઇન ભગવદ ગીતા. બરાબર? આનાથી એક લોંગેસ્ટ છે 18મો અધ્યાય. બાકી આમાં 72 આઈ થિંક 72 છે ને, 72 શ્લોક છે. બરાબર છે? લોંગેસ્ટ ચેપ્ટર છે. બરાબર? તો જો તમારી સામે સરસ મજાનું એક બોક્સ છે, અને એમાં જો 5 પ્રશ્ન અને 5 પ્રશ્નના જવાબ, અને કયા શ્લોકમાં ભગવાન જવાબ આપે છે ને, એ પણ જો અહીં લખેલું છે. આનો સ્ક્રીનશોટ લઈ લેવાનો, અલગથી એક નોટ બનાવી લેવાની અને લખી નાખવાનું. પેલા અધ્યાયમાં તમને કીધું હતું ને, કરુણા કયા શ્લોકમાં છે, કોઈ આનંદ નથી કયા શ્લોકમાં છે. બરાબર? તો હવે આ બીજા અધ્યાયમાં લખવાનું કે 2.11 થી 30 એ પહેલા પ્રશ્નનો જવાબ, 31 થી 37 બીજા પ્રશ્નનો જવાબ, 33 અને 38 થી 53 પાપનો ભય ત્રીજા પ્રશ્નનો જવાબ, 45, 46 અને ત્રીજા અધ્યાયનો 24 અને ત્રીજા અધ્યાયનો 21 પણ છે, જે બરાબર કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણિતતા 2.41. આ રીતના ભગવદ ગીતા જો યાદ રાખશો, આખી ભગવદ ગીતા ખૂબ જ સરળતાથી સમજાઈ જશે. આનો સ્ક્રીનશોટ લઈ લો અને લખી લો બધા. બરાબર? હવે પહેલા અને બીજા અધ્યાય વચ્ચેનું જોડાણ, કઈ રીતના બીજો અધ્યાયની શરૂઆત થઈ, તો આપણે વાત કરી એમ કે અર્જુનજી વિષાદમાં પડી ગયા છે, ખૂબ જ કન્ફ્યુઝ છે. ને ભગવાનને કહે છે, ભગવાન યુદ્ધ નથી કરવું, છોડો ને બધું, આપણે આ કઈ માથાકૂટ કરવી નથી. બરાબર? હવે ભગવાન
આવું ઈચ્છતા હતા. એકચ્યુઅલી પેલો અધ્યાય છે ને એ સ્ટેજ સેટઅપ છે. શું છે? સ્ટેજ સેટઅપ. ભગવાનને ભગવદ ગીતા બોલવી છે, અર્જુનજીને યોગ માયામાં મૂકેલા છે. ભગવાનની બે મહત્વની શક્તિ, યોગ માયા શક્તિ, બીજી મહામાયા શક્તિ. તમારે જવાબ આપવાનો છે શું તફાવત છે, ખાસ તો જૂના પાર્ટિસિપન્ટે. બોલો. ભગવાનની અંતરંગા શક્તિ અને બાહ્યરંગા શક્તિ. હા જંખનાજી, અંતરંગા શક્તિ અને બહિરંગા શક્તિ, બેમાં તફાવત મને કહેવાનો છે. નયા માતાજી બોલો. બીજું કોણ બોલશે? ભાવના પટેલજી બોલી શકો છો? બોલો પ્રભુજી. બોલો બોલો બોલો. રિપીટર છો, નોટ બનાવો, રિવિઝન કરો. આપણે ખાલી ક્લાસમાં આવવાનું નથી, આપણે પછી પણ રીડિંગ કરવાનું છે ભગવદ ગીતાના. યસ, થેન્ક યુ માતાજી. નોટ બનાવો છો તમે. ઓકે, યાદ રહી જશે ધીમે ધીમે. ટ્રાય કરું છું પણ મને યાદ ઓછું રહે છે, પણ કોશિશ કરું છું. થઈ જશે, બધું જ યાદ રહી જશે. એક્ઝેક્ટ બધા શ્લોકો યાદ રહી જશે તમને. જયેશ ડોડિયાજી બોલો. ચલો, અંતરંગા શક્તિ, બહિરંગા શક્તિ વિશે જાણવું છે મારે. ખુશ્બુજી બોલો, કોમલ નિમાવતજી બોલો, કૃષ્ણાજી બોલો. પ્રભુજી, હા હરે કૃષ્ણ હાજી. પ્રભુજી. હરે કૃષ્ણ. હા. કૌશિકાજી બોલો. હા, મોહમાયા એટલે કે મહામાયા, સોરી, મહામાયા એટલે કે જે ભગવાનની માયા છે, ભગવાન જે માયામાં છે એ મહામાયા, અને યોગ માયા કે જે આપણે માયામાં છીએ ઈ. ભગવાન તો એકે માયામાં નથી. થોડું કન્ફ્યુઝ થઈ ગયા તમે. ભગવાન તો માયાના અધિપતિ છે. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો ચલો. આપણે મહામાયામાં છીએ ને અર્જુન છે ને એ યોગ માયામાં છે. હા યસ, કૌશિકાજી થોડું કરેક્શન કરી લેજો. ઓકે, તમે પ્રયત્ન કરો છો એના માટે મને ખૂબ આનંદ જી થાય છે. પ્રભુજી. થેન્ક યુ, થેન્ક યુ. તો ભગવાન કોઈ પણ માયામાં નથી, બધી શક્તિ કૃષ્ણની છે. આપણે આગળ જોઈશું, બરાબર ને? આગળ શ્લોક પણ આવે છે ને, દેવીએ સામ ગુણમયી મમ માયા દુરત્તયા. કોની શક્તિ છે માયા દેવીએ? મમ કોણ? કૃષ્ણ કે છે ને આગળ 7મા અધ્યાયની અંદર. તો અર્જુનને યોગ માયામાં મૂકેલા છે. ભગવાન શું કામ અર્જુનને યોગ માયામાં મૂકતા હશે? આપણને એમ થાય તો જો ભગવાન જ્યારે પૃથ્વી ઉપર આવે, ધરાતલ ઉપર આવે, તો એના જે પરમ ભક્તો હોય ને એને યોગ માયામાં મૂકે. લાઈક અર્જુનજી છે, યશોદા માતાજી છે, નંદ બાબા છે, એમના ગોપીઓ છે, ગોપ બાળો છે, આ બધાને શું કરે? યોગ માયામાં મૂકે. વિચાર કરો, યશોદા માતાજીને ખબર હોય કે મારો લાલો ભગવાન છે, તો બિહેવિયર બદલી જાય કે નહીં? તમારા ઘરમાં એમ થાય કે ના ના આજ ભગવાન છે, તો મજાક મસ્તી થાય એની સાથે. તો યશોદા માતાજી લાકડી લઈને પાછળ પડે, ક્યાં ગયો માખણ ચોર? જાય આવી રીતના. ખબર પડી જાય કે આજ નારાયણ છે, અખિલ બ્રહ્માંડના સ્વામી તો આ છે. અને એ બરાબર એમના મિત્રો મધુમંગલ ને એ બધા ખંભે ઉપાડી, અથવા તો કૃષ્ણને હરાવી દે તો કૃષ્ણને એને ખંભે ઉપાડવાના મધુમંગલ ને. ઓલા કંસને મારે છે ને, ત્યાં જાય છે મથુરામાં, અને કૃષ્ણ છે એક જ મુક્કો મારી અને કંસનું વધ કરી નાખે છે. તો બાજુમાં એનો મિત્ર ઉભો હોય, કોના? કૃષ્ણના મિત્ર. તો એમ કે છે, હવે કંસનો વધ કરવો ને 92 મુષ્ટિકનો વધ કરવો, એમાં શું મોટી વાત છે? મારી હારે ફાઇટ કર, મારી હારે. એના મિત્ર કે છે. હાલી કે આવી જાય અખાડામાં. કોને કે છે? કૃષ્ણને. આ બાજુથી કૃષ્ણ કૂદે છે, આ બાજુથી એના મિત્ર, અને પછી તમાશાણ ફાઇટિંગ ચાલુ. કૃષ્ણને હરાવી દે છે. હવે જે કંસ એટલે તમને ખબર છે ને, આ કંસ ને આ બધા રાક્ષસો એવા હતા કે ઇન્દ્ર એનાથી કેવાય થરથરે. ઇન્દ્ર એનાથી થરથરે. આવા બધા એમ બધા બલશાળી રાક્ષસો હતા, કોઈ જેવા તેવા નહોતા. અને એને ખાલી એક જ મુક્કો મારીને મારી શકે, પણ એના મિત્રોથી હારી જાય. એ કૃષ્ણ છે. શું કામ? યોગ માયામાં મૂકેલા. ખબર જ ના પડવા દે કે ભગવાન છે. સેમ વે અહીંયા અર્જુનજીને યોગ માયામાં મૂકે છે ભગવાન. એટલે અર્જુનજી વિષાદ કરે છે, મૂંઝાઈ જાય છે, બરાબર. અને આપણે બધા શેમાં છીએ? માયામાં. ક્યાં ભણશું? કયા ચેપ્ટરમાં ભણશું ભાઈ મહામાયા વિશે? બોલો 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 બોલો. કયા અધ્યાયમાં? 14મો અધ્યાય. 14મો અધ્યાય આપણા માટે મહામાયાનો અધ્યાય છે. પ્રકૃતિના 3 ગુણો, બરાબર. એમાં આપણે મહામાયા વિશે ભણીશું. તો પહેલા અધ્યાયમાં અર્જુનજીને જે કઈ પ્રશ્ન, અને બીજા અધ્યાયમાં એના જવાબ, આ રીતના કનેક્શન છે. તો હવે અર્જુનજીને ભગવાન એમના ગુરુ અને એમના પિતામહ સાથે યુદ્ધ કરવાનું કહે છે. હવે ઇતિહાસમાં આવું ક્યારે બન્યું છે કે પિતા પુત્ર સાથે, ભાઈ ભાઈ સાથે, પત્ની પતિ સાથે આવા કોઈ યાદ આવે છે કે ભગવાનની પ્રસન્નતા માટે બલિદાન આપી દીધું હોય? કોઈ શિષ્ય એના ગુરુ માટે? આ બધો પ્રશ્ન છે તમારા માટે. બોલો બોલો બોલો. એક્ઝામ્પલ આપો મને.
કયા કયા તમને ઉદાહરણ યાદ આવે છે આવા? પછી હું પ્રહલાદ શેર કરું મહારાજ, છું. પ્રહલાદ પેલું મહારાજ, પ્રહલાદ મહારાજ, પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ, ધ્રુવ મહારાજ, ઓકે. પછી બલિ મહારાજ, બલિ મહારાજ, પછી શુક્રાચાર્ય શુક્રાચાર્ય, બ્રાહ્મણ પત્નીઓ, બ્રાહ્મણ પત્નીઓ, યસ. વિભીષણ પછી રાજા, ચાર વિભીષણ, ચાર ભરત કુમારો, ચતુષ્કુમારો, ચતુષ્કુમારો, ભરત ભારત રાજા, રાજા, ભરત લક્ષ્મણ, રાજા, હા, વિભીષણ અને હરિયાસ અને રાવણ. બહુલાસ, ભાઈનો યુદ્ધમાં. યસ, એક્ઝેક્ટલી. વેલકમ દાસ. ઝંખનાજી, હર્ષાજી, પુષ્પાજી, નીતાજી, અંકિતાજી, બધાના જવાબ સાચા છે. બાકી જેને મ્યુટ કરી દીધા પછી મને ખબર ના પડે, તરત જ મ્યુટ કરી દો એટલે પછી મને ખબર ના પડે કોણે જવાબ આપ્યા છે, પણ બધાના જવાબ સાચા છે. આવી જ રીતના એક્ટિવલી પાર્ટિસિપેન્ટ થવાનું, જયારે પ્રશ્ન પૂછું ને જેવો આવડે એવો જવાબ આપવાનો. આ જ રીતના આપણે શીખીશું ને આ જ શીખવાની પદ્ધતિ છે, બરાબર છે? તો આગળ વધીએ. તો અહીં તમારી સામે બધા એક્ઝામ્પલ છે. કૃષ્ણ માટે બલિદાન, બરાબર. તો પિતા અને પુત્રની વાત કરીએ તો પ્રહલાદ મહારાજ, તમને ખબર છે ને પ્રહલાદ મહારાજ, એમના પિતા એના માટે હજી તો ગઈકાલે જ હોલિકા દહન ગઈ કે નહીં, હજી તો તાજું તાજું છે ને બધા માટે, બરાબર ને? શું શું નથી કર્યું, એને કાંઈ છેલ્લે ના આવે તો એની ફઈ એમ કે છે, એને ફઈનું વરદાન હતું. કોનું? બ્રહ્માજીનું, બરાબર. કે ભાઈ કે તું છે ને અગ્નિમાં બળીશ ને. આ તો ભગવાનના ભક્ત છે, બરાબર ને? પ્રહલાદ મહારાજ ખોડામાં બેસાડે ને કે ના ના, આને આજે બાળીને ભસ્મ કરી નાખવું શક્ય બને કોઈ દિવસ? જેના માટે નરસિંહદેવ સ્વયં પ્રગટ થવાના હોય, ઇઝ ઇટ પોસિબલ? બરાબર. તો શું શું નથી કરતા એમને? પછી હરિયાસ અને બહુલાશ્વ, બરાબર. આ બે છે એ કોના પુત્ર છે? દક્ષના. પિતાની ઈચ્છા એવી હતી કે આ બંને સંતતિ પ્રાપ્ત કરે, મતલબ લગ્ન કરે, સંતતિ કરે અને આગળ સંસાર ચલાવવામાં મને મદદ કરે. કારણ કે દક્ષ પ્રજાપતિ, મનુ મહારાજ, બરાબર, આ બધાનું મુખ્ય કામ શું સોંપેલું છે ભગવાને? તો કે સંસારને આગળ વધારવાનું. આપણે બધા કોના પુત્રો છીએ? મનુના પુત્રો છીએ, બરાબર. તો ના પાડી દે છે કે નહીં નહીં, અમારે તો ભગવાનની ભક્તિ કરવી છે, અમે તમારી યોજનામાં ભાગ ભજવવાના નથી અમે. પછી ચતુષ્કુમારો, 4 કુમારો, કોના પુત્રો છે? બ્રહ્માજીના. એ બ્રહ્માજી આદેશ આપે છે લગ્ન કરો, સંતાન પ્રાપ્ત કરો. નહીં, નારદજી આવે છે. નારદજી આવે છે અને બધાને ભગવાનનું જ્ઞાન આપે, બધાને સન્યાસી. એકચ્યુઅલી બ્રહ્માજી છે ને હજારોની સંખ્યામાં પુત્રો ઉત્પન્ન કરતા હતા એની યોગમાયા શક્તિથી, બરાબર, શક્તિથી. હજારોની સંખ્યામાં નારદજી જાય અને બધાને ભગવાનના ભક્ત બનાવી દે, બધાને સન્યાસી બનાવી દે. બ્રહ્માજી ખૂબ ક્રોધિત થઈ જાય દર વખતે કે હું આના બધાને ઉત્પન્ન એટલા માટે કરું છું, સંસાર આગળ વધારવાનો છે, 14 લોકનું નિર્માણ, સંસાર આગળ વધારવાનો છે. નારદજી જાય બધાને ભક્ત બનાવી દે. એવી રીતના 4 કુમારોને ઉત્પન્ન કરે છે, એને ભક્ત બનાવી દે છે. અને એ પણ ના પાડી દે છે, નહીં, તમારી સૃષ્ટિમાં આગળ વધવા માટે અમે તો ભગવાનનું ભક્તિ કરીશું, અમને આ કોઈ વસ્તુમાં રસ નથી, બરાબર. પછી આગળ મોટો ભાઈ, નાનો ભાઈ, તો કે રાવણ અને વિભીષણ. આ તો તમને બધાને ખબર જ છે ને, યાદ છે ને? રાવણ વિભીષણ. વિભીષણ જે છે વિદ્રોહ કરી દે છે ને રાવણ સાથે. ના ભાઈ તું ખોટો છે, રામ છે સાચા છે, જતા રહે છે ને, બરાબર. તો આના પછીનો પ્રસંગ છે પૂજારી શુક્રાચાર્ય અને બલિ મહારાજ. બલિ મહારાજના ગુરુ શુક્રાચાર્ય કાનમાં આવીને બલિ મહારાજને કહે છે, બલિ, તને એવું લાગે કે સામે આવ્યા છે કોઈક નાનો એવો છોકરો છે કે કોઈ બ્રાહ્મણ છે, 3 ડગલા જમીનમાં આવી ગઈ છે, પણ તું ભૂલી જાજે, કા એ વિષ્ણુ છે, બધું લઈ લેશે તારી પાસે. 3 ડગલામાં તો તને પાયમાલ કરી નાખશે. તો શું કે છે બલિ મહારાજ? શું કે છે? જવાબ આપો. શું કે છે એના ગુરુને બલિ મહારાજ? બોલો બોલો બોલો. મારા દાદા પ્રહલાદ ભલે ઉપરવાદ જઈને કે છે તમે ભલે કયો, તમે મારા ગુરુ ભલે હોય, મારા દાદા કોણ છે? હું પાછો પડું કોઈ દિવસ? હું પ્રહલાદ મહારાજ નો પૌત્ર છું. પ્રહલાદ મહારાજ ના પૌત્ર હતા બલિ મહારાજ. દાન દેવામાં પાછો પડું? સ્વયં નારાયણ છે ને, કઈ વાંધો નહીં, મારી પાસે લેવા આવ્યા છે, મારી ફરજ છે, મારે આપવું પડે, બધું આપી દે છે. ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે બલિ મહારાજ ઉપર, બરાબર. પછી પત્ની અને પતિ, યાજ્ઞિક બ્રાહ્મણ પત્ની, યાજ્ઞિક. તો આ બધી પત્નીઓ એમના પતિ સાથે વિદ્રોહ કરી અને કૃષ્ણ અને બલરામજી માટે ભોગ લઈ આવે છે, પ્રસાદ લઈ આવે છે. એકચ્યુઅલી બહુ ભૂખ લાગી હતી કૃષ્ણ બલરામને, બરાબર. અને ગૌચરણ માટે ગયા હતા.
આજુબાજુમાં કઈ જમવાનું હતું, કુટીર દેખાય છે, બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા છે, પણ હજી યજ્ઞમાં આહુતિ આપવાની બાકી હતી. બહુ બધો પ્રસાદ હોય, યજ્ઞમાં આહુતિ આપવાની હોય, ભગવાનને ભોગ લગાડવાનો પ્રસાદ હતો, પણ બ્રાહ્મણો પાસે જાય છે, ના પાડે છે. એની પત્ની છે, બધો પ્રસાદ લઈને કૃષ્ણ બલરામને આપી દે છે. અરે સાક્ષાત ભગવાન તો આયા છે, યજ્ઞમાં આહુતિ આપીને શું કરશો તમે? સાક્ષાત કૃષ્ણ તો ખાવા આવ્યા છે. ભોગતા રમ યજ્ઞ તપસ્યા આગળ કહેશે ને, બધા યજ્ઞોનો ભોગવનાર તો હું છું. એ સાક્ષાત કૃષ્ણ તો આવ્યા છે, તમે એમ કહો છો હજી આહુતિ બાકી છે, હું ના આપું. વિદ્રોહ કરી દે છે એમની પતિ સાથે. અને છેલ્લે ભરત મહારાજ, બરાબર, પછી રઘુનાથ દાસ ગોસ્વામી, બરાબર, ભગવાન ચૈતન્ય. ગઈકાલે ચૈતન્ય મહાપ્રભુનો પ્રાગટ્ય દિવસ હતો. ઉપવાસ કર્યો હતો કે નહીં તમે બધાએ? કેટલાય બરાબર ઉપવાસ કર્યો હતો? ચલો હેન્ડ રેઝ કરો. કેટલાય કર્યો હતો? કેટલા પાર્ટિસિપેન્ટ? કેવું છે ખબર છે? આપણને ગુજરાતમાં ખબર નથી, અને બીજું આપણે શાસ્ત્ર વાંચતા નથી એટલે આપણને ખબર નથી. ખરેખર ગૌર પૂર્ણિમા ગઈકાલનો જે દિવસ હતો ને, આખા વર્ષની અંદર જેટલા તહેવારો આવે ઇન્ક્લુડિંગ જન્માષ્ટમી, એના કરતા પણ આપણા માટે સૌથી મહત્વનો દિવસ હતો. જન્માષ્ટમી કરતા પણ હું તમને કહું છું, ભલે જન્માષ્ટમી દિવસે સ્વયં કૃષ્ણ આવ્યા છે, પણ એ જ કૃષ્ણ જયારે દ્વાપર યુગમાં આવ્યા ને, સર્વધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ, બહુ બધી કન્ડિશનો લઈને આવ્યા, અને કૃષ્ણએ એને પ્રેમ આપ્યો કે જે કૃષ્ણને શરણાગત થયા. પણ પછી કળિયુગની શરૂઆત થઈ, અને હવે આ બહુ કથામાં જઈશ તો આમાં લેક્ચરો જશે મહાપ્રભુની કથામાં, પણ તમને શોર્ટમાં કહું છું કે કળિયુગની શરૂઆત થઈ, અને કૃષ્ણને એમ થાય છે કળિયુગના જીવોને કઈ રીતના ધામમાં લઈ જવા, કઈ રીતના આ બધા પતિતોને કઈ રીતના. અને બીજું, કૃષ્ણને પોતાને એમ થાય છે કે આ બધા મારા ભક્તો મને આટલો બધો પ્રેમ કરે છે, આ શ્રીમતી રાધાજી ભગવાનના પરમ ભક્ત મને આટલો બધો પ્રેમ કરે છે, મારામાં એવું શું છે? મારે મને પ્રેમ કરીને જોવો છે, મારે મારી ભક્તિ કરીને જોવું છે. બીજું, આ બધાને કીધું તો ખરી ભગવદ ગીતામાં, મારી ભક્તિ કરો, મન મના ભવ મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મારી ભક્તિ કરો, મારી પૂજા કરો. કોઈ કરી નહીં, કોઈ ખોઈલી નહીં. ત્યારે કૃષ્ણને એમ થાય છે મારે સ્વયં જવું પડશે. અને અદ્વૈત આચાર્ય છે, શાલિગ્રામની શિલા ઉપર ગંગાજળમાં ડુબાડેલા તુલસી પત્રથી ભગવાનને બોલાવે છે, ભગવાન આવો, હે કૃષ્ણ, હે નારાયણ, હે કૃષ્ણ, તમે ફરીથી અવતરિત થાઓ, અવતાર લો, તમે અવતાર લો. અને એ સ્વયં શ્રી કૃષ્ણ ફરીથી કળિયુગમાં 550 વર્ષ પહેલા 1486 ફેબ્રુઆરી મહિનામાં પ્રગટ થાય છે પશ્ચિમ બંગાળની અંદર. એ સ્વયં શ્રી કૃષ્ણ એટલે ચૈતન્ય મહાપ્રભુ. ઘણા બધાને એમ થાય કે આ પ્રભુજી કયા નવા ભગવાન લાવ્યા, અમે અલગ અલગ સંપ્રદાયમાં જઈએ છીએ, ન્યાય પોતપોતાના ભગવાન છે, ના એ પ્રભુજી એક નવા ભગવાન લઈ આવ્યા છે. નહીં, નવું નથી. 14મો અધ્યાયની આપણે શરૂઆત કરશું ને, ત્યારે હું તમને સમજાવીશ, ત્યારે હું તમને શાસ્ત્રોના રેફરન્સ પણ આપીશ કે મહાપ્રભુ કોણ છે. પણ એટલું સમજી લો, સ્વયં શ્રી કૃષ્ણ છે, અને એની કૃપા વગર કૃષ્ણ પ્રાપ્ત ના થાય. ખૂબ જ અઘરું છે. ધીમે ધીમે તમે જેમ શાસ્ત્રો વાંચતા જશો ને, તમને ખબર પડશે, બરાબર ને? કારણ કે આપણે નાનપણથી પ્રભુ શ્રી રામચંદ્રજી સીતાજીની સેવા કરતા હોય, આપણે એને જોયા છે ફોટામાં, વિગ્રહમાં, મંદિરો છે, કૃષ્ણજી, રાધાજી જોયા છે, શિવજી, માતા પાર્વતીજી જોયા છે, એટલે આપણે શ્રદ્ધા એનામાં હોય, સ્વાભાવિક છે. પણ આપણે ખબર જ નથી ગૌરાંગ મહાપ્રભુ કોણ છે. શું કામ? પ્રચ્છન્ન અવતાર છે, છુપો ગુપ્ત અવતાર છે. કોણ જાણશે એને? બોલો, કોણ જાણી શકશે ગૌરાંગ મહાપ્રભુને? પ્રશ્ન છે. ભક્તો જાણી શકશે. બીજું શું શબ્દ વાપર્યો છે? યજંતી સંકીર્તન પ્રાયેર યજંતી સુમેધસ. કોણ જાણી શકશે? સુમેધસ. અત્યંત બુદ્ધિશાળી હશે એને ખબર પડશે ગૌરાંગ મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ છે. આ મારા શબ્દ નથી, શાસ્ત્રોના શ્લોકો છે, આગળ આપીશ તમને રેફરન્સ. ઓકે, ભરત મહારાજ બધું છોડીને જતા રહે છે. રઘુનાથ દાસ ગોસ્વામી, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, અને જો આ લક્ષ્મણજી, પ્રભુ શ્રી રામને વનવાસ હતો ને, માતા સીતાજીને નહોતો, લક્ષ્મણજીને નહોતો, પણ છતાં ભાઈ માટે ત્યાગ કરે છે ને, પતિ માટે ત્યાગ કરે છે ને. અને શીલ પ્રભુપાદજી આપણા બધા માટે બધું છોડી સંન્યાસ લઈ લે છે, અને અમેરિકા માયાનગરીમાં જઈને તમે જો. બાકી શીલ પ્રભુપાદજી વૃંદાવનમાં બેસીને ભક્તિ કરી શકતા હતા ને શાંતિથી, પણ નહીં, અમેરિકા ગયા પતિતોને પાવન કરવા માટે. એટલે પતિત પાવન શીલ પ્રભુપાદ. હવે આ બીજા અધ્યાયમાં ઝાંખી આપણે જોઈએ તો અર્જુનજીની અનિર્ણયતા ચાલુ રહે છે, હજી કન્ફ્યુઝન ચાલુ છે. શરીર આત્માનું વિશ્લેષણ, નિયત ફરજો નિભાવો, નિષ્કામ કર્મયોગ સમજાવશે ને છેલ્લે મુક્ત આત્માના ગુણો
શરૂઆત કરીએ. અર્જુનજી છે 7મા શ્લોક. જો 1 થી 6 શ્લોક નથી આપણે કવર કર્યા. તમને એમ થાય કે 1 થી 6 શ્લોક કેમ ના કવર કર્યા, તો આના અનુસંધાન જ હોય છે. જે વચ્ચેથી શ્લોક ઉપાડ્યો હોય, બરાબર, તો 7મા શ્લોક સુધી પેલા જે 6 શ્લોક છે અર્જુનજીની અનિર્ણયતા છે. અને 6થો શ્લોક આપણે તો ગઈકાલે કવર કર્યો હતો, 2.6 અનિર્ણયતા. અર્જુનજી કે મારી પાસે આ રસ્તો છે, આ રસ્તો છે, આ રસ્તો છે, કયા રસ્તે જવું મને સમજાતું નથી. તો 1 થી 6 શ્લોક આના જ અનુસંધાને હોય છે મોસ્ટલી. એ જ રીતના આપણે શ્લોક સિલેક્ટ કરેલા છે, બરાબર. 7મા શ્લોકમાં આવીને અર્જુનજી એમ કે છે, શું કે છે? આ શ્લોક ખૂબ જ મહત્વનો છે, યાદ રાખવા જેવો છે, કંઠસ્થ કરવા જેવો છે. જીવનમાં ક્યારેક મુશ્કેલી આવે ને, ક્યારેક એવું લાગે ને કે કોઈ રસ્તો નથી દેખાતો, હા, કે ક્યાં જાવું, શું કરવું, કોઈ આપણું છે નહીં આ જગતમાં. જયારે એવું લાગે ને, શરણાગત થવાની ઈચ્છા થાય, ત્યારે આ શ્લોક શરણાગતિનો શ્લોક છે. હે કૃષ્ણ, હવે કઈ રસ્તો નથી દેખાતો, મને તમારા શરણમાં લઈ લો, મને રસ્તો બતાવો. ત્યારે આ શ્લોક એના માટે છે. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યશ્રેયસાત્મે સ્થિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. કે હવે સંકુચિતતા યુક્ત દુર્બળતાના કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું. અર્જુનનું શું કર્તવ્ય હતું? ક્ષત્રિય હતો ને, યુદ્ધ ભૂમિ ઉપર લડવું એનું કર્તવ્ય હતું ને, ભૂલી ગયા છે કર્તવ્ય. મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠા છે. આવી સ્થિતિમાં હું તમને પૂછું છું, શું કે યત શ્રેય, મારા માટે શ્રેય હોય મને કહો ને ભગવાન. શ્રેય અને પ્રેય શું તફાવત છે? તમારે જવાબ આપવાનો છે. શ્રેય અને પ્રેય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. લોંગ ટાઈમ બેનિફિટ અને શોર્ટ ટાઈમ બેનિફિટ. શ્રેય હા, એટલે કોઈ long time ને બંદૂકમાંથી પેલી એટલે short time. બંદૂકમાંથી ગોળી નીકળે એમ જવાબ આવે. ભાઈ ભાઈ ભાઈ, શું કામ? વારંવાર કલ્યાણકારી. યસ મેઘાજી, કૃષ્ણાજી, થેન્ક યુ. વારંવાર જયારે રિવિઝન કરવામાં આવશે ને, એક એક શ્લોકના એક એક શબ્દ ખબર પડી જશે ને, જીવન જીવવાનો ખૂબ જ આનંદ આવશે તમને. એટલે હું રોજ એક પાર્ટિસિપેન્ટનો અનુભવ હું કહું છું, તમે તમારો અનુભવ શેર કરો. કારણ કે પરિવર્તન આવે આવે ને આવે. ભગવદ્ ગીતા જો સમજશો, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરશો, તમારા જીવનમાં પરિવર્તન આવશે. એ બધા અમેરિકન, રશિયન, યુક્રેનિયન, પાકિસ્તાની, ચાઇનીઝ ના જીવનમાં પરિવર્તન આવે, તો આપણે તો યાર ભારત ભૂમિમાં જન્મ લીધો છે, સંતોની ભૂમિમાં જન્મ, કેમ પરિવર્તન ના આવે? આવે જ, અને આવશે જ, ગેરંટી છે, બરાબર. તો કલ્યાણકારી હોય, શ્રેય હોય કયો ને ભગવાન. જો પ્રેય તો ખબર છે, પ્રેય એટલે શું? ટૂંકા ગાળાનો ફાયદો. શ્રેય એટલે શું? લાંબા ગાળાનો ફાયદો. તો અર્જુન કે છે પ્રેય મને ખબર છે. મારું પ્રેય શું છે? તો કે યુધિષ્ઠિર મારા સમ્રાટ બનવાના છે, મારો ભાઈ સમ્રાટ બને તો હું સમ્રાટને લાયક, એને યોગ્ય, બરાબર, એનો લેવલનો જ ઉમેદવાર થવાનો છું. પણ પ્રેય બતાવો, શ્રેય કયો ને, પ્રેયની જરૂર નથી. એટલે આ શ્લોક ઉપરથી એ ખબર પડે કે જયારે મંદિરે જાય ને, ઠાકોરજીને પગે લાગે ને, ત્યારે એને કહેવાનું, કૃષ્ણ મને છે ને શ્રેય આપો. હું તો મૂર્ખ છું, હું તો ગાડી માગીશ, બંગલા માગીશ, પૈસા માગીશ, સંપત્તિ માગીશ, સારો પતિ માગીશ, સારી પત્ની માગીશ. મૂર્ખ છું, મને ખબર નથી કે શું માંગવું જોઈએ, મને ખબર નથી. હું તો આ શરીરને લગતું જ બધું માંગવાનું છું, કારણ કે હું તો માનું છું કે હું શરીર છું. આજે કૃષ્ણ કહેશે કે આપણે શરીર નથી, આપણે તો આત્મા છીએ. તો આત્મા માટે માંગવાનું છે, આત્માનો ખોરાક માંગવાનો છે, આત્માની ઉન્નતિ માંગવાની છે, નહીં કે શરીર માટે. કારણ કે શરીરનું માગેલું બધું આઈને આયા જ છે ભાઈ, ભેગું આવવાનું નથી, ગમે એટલું ભેગું કરેલું હશે તો પણ. તો શું માંગવાનું? શ્રેય. આ યાદ રાખવાનું. ત્યારે ભગવાન હાથ જોડીને કહેવાનું, મને ખબર નથી ભગવાન, હું માગું તો છું. માગવાનું કઈ વાંધો નહીં. શરૂઆતમાં ભક્તિમાં નવા નવા હોય, માગીએ, કૃષ્ણને ગમે પણ છે, માગો. જેમ જેમ ઉન્નત થશો પછી માગતા તમે બંધ થઈ જશો, મારી ગેરંટી છે. પણ શરૂઆતમાં માગીએ કે કૃષ્ણ મને આપજો, તે આપજો, પણ એક શબ્દ ઉમેરવાનો, કૃષ્ણ શ્રેય હોય ને તો આપજો. આપ્યા પછી હું પાછળથી દુઃખી થાવ ને તો મને નહીં આપતા. અત્યારે કદાચ મને ખોટું લાગશે તમે ના આપ્યું, પણ લાંબુ ગાળાનો વિચાર મને આપજો. એના માટેનો આ શ્લોક છે. અને આની અંદર એક હિડન મેસેજ છે અર્જુનજીનો. શરણાગતિ શું કે છે હવે? કે ચોક્કસપણે કહેવાની કૃપા કરો, આપનો શિષ્ય છું, આપને શરણાગત છું. શિષ્ય છું મતલબ શું? તો કે હવે તમે મારા ગુરુ છો. મતલબ અર્જુનજી છે એ ભગવાન શ્રી કૃષ્ણની દીક્ષા લે છે આ શ્લોકની અંદર, ઓન ધ સ્પોટ. ભગવાન તમે મારા ગુરુ, આજથી હું તમારો શિષ્ય છું. હવે આપણે મિત્રતા વાળી ચર્ચાઓ બંધ. અત્યાર સુધી હું માનતો હતો તું મારો મિત્ર છે, મારો ભાઈ છું, પણ આમાં કઈ મેળ પડતો નથી. તમે મારા ગુરુ છો, હું તમારો શિષ્ય છું, મને ગાઈડ કરો, બરાબર. એટલે એક હિડન મેસેજ છે આની અંદર કે આપણે દીક્ષા લેવી જોઈએ, ગુરુના શરણે જવું જોઈએ, બરાબર. તો આ રીતના તમે બધા પણ ભગવાનના શરણે જવાની કોશિશ કરો, બરાબર. કોઈ ગયા છો?
મંદિરે ગયા છો તો કોઈ દિવસ શરણાગત થવાની કોશિશ કરી છે? જનરલી તો મંદિરે બે કારણોસર જતા હોય. કયા બે કારણોસર છે? તો કે એક તો માનતા ઉતારવા માટે અને બીજું ફરવા માટે. જનરલી આ બે રીઝન છે મંદિરે જવાના. આપણે વૃંદાવન જતા હોય શેના માટે જાય? વૃંદાવનમાં બે ચાર મંદિર જોયેલું છું, પછી તો કે આગળ તાજમહેલ જોવાનો છે, લાલ કિલ્લો જોવાનો છે, પછી તો કે દિલ્હીમાં ફરવાનું છે ભાઈ. વૃંદાવન તો વચ્ચે આવે છે, મથુરા આવે છે, તો ઉતરી જાય થોડું જોઈ લઈએ. હા, એવું નહીં. સંપૂર્ણ શરણાગત, બરાબર. ભગવાનની પ્રસન્નતા માટે મંદિરે જાય તો ભગવાન માટે જવાનું. ભગવાન શું કરો છો તમે? બરાબર ને ભગવાનને પૂછવાનું કેમ છો ભગવાન, શું કરો છો, તમારી કૃપા મારા ઉપર બનાવી રાખજો હંમેશના માટે. બરાબર. તો ભગવાનને શરણાગત થવાનું. અને એક જ મિનિટ, આ જે સ્લાઇડ છે ને એક બીજી છે, પ્રોપર નથી. બીજી સ્લાઇડ હું તમારી સાથે શેર કરું છું. જસ્ટ અ મિનિટ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ. ઓકે, નાઉ ઇટ્સ રેડી. વિઝિબલ છે? વિઝિબલ હા છે? પ્રભુ, દેખાય. થેન્ક યુ. તો શરણાગતિ, હવે એવું કઈ નથી કે અર્જુનજી આ પહેલી વાર શરણાગતિ કરે છે. આની પહેલા કોઈ ભગવાનનું શરણ નથી લીધું. આની પહેલા પણ ગજેન્દ્ર મોક્ષની ઘટના શ્રીમદ ભાગવતમમાં છે. સુંદર મજાનો પ્રસંગ છે. ગજેન્દ્ર થાકી જાય છે લડી લડીને. કોની સાથે? મગર સાથે. પેલા તો ઘમંડ હતો, હું તો ગજરાજ છું, મગર નું આવે શું. પણ જેવો મગર ખેંચે છે પાણીમાં, પછી યાદ આવે છે હે કૃષ્ણ, હે ભગવાન, હે ગોવિંદ, બચાવો મને, હવે તો ડુબાડી દેશે. ત્યારે બાજુમાંથી કમળ લઈ અને કૃષ્ણને અર્પણ કરે છે. અને દ્વારકાથી ભગવાન, વૈકુંઠમાંથી ભગવાન એટલી સ્પીડમાં જાય છે. માતાજી પૂછે છે રૂક્ષ્મણીજી, લક્ષ્મીજી, ક્યાં જાઉં છું? તો કે હા. અને ઓલો ગજરાજ એને સંભળાય છે થી. પાછા જયારે આવે છે હાથીને લઈને વૈકુંઠમાં, ગજરાજને લઈને, ત્યારે માતા પૂછે, મેં તમને પૂછ્યું ક્યાં જાઓ છો? અત્યારની પત્નીઓ પૂછતી હોય ને બહાર નીકળી રહી, ક્યાં જાઓ છો તમે? ત્યારે પૂછતા હતા ક્યાં જાઓ છો? બરાબર. તો ભગવાન કે મેં કીધું તો ખરી તમે. તો કે મને તો ખાલી આ સંભળાણું હતું. બરાબર. કોણ કે છે? માતા. ભગવાન કે મેં તને હાથી કીધું હતું, હાથી પાસે જાઉં છું. પણ ભગવાન એટલી સ્પીડમાં ગયા કે હા અહીંયા સંભળાણું, અને થી બોલ્યા ત્યાં તો ભગવાન ગજરાજ પાસે ઉભા હતા. આવી જાય ચાલ. બરાબર. ભગવાન આટલી ત્વરિત શરણાગત થાય તો ભગવાન આવે છે. બરાબર. નરસિંહ મહેતા માટે આવ્યા હતા ને, બરાબર ને, આવે છે. મીરાબાઈ માટે આવ્યા હતા ને, સંત તુકારામ, સંત બોડાણાજી માટે આવ્યા હતા ને, આવે જ છે. વિશ્વાસ છે તો આવશે. ઓકે. આ જો બ્રહ્માજી શરણાગત થઈ ગયા છે. કૃષ્ણ જો દાળ પકડીને ઉભા છે. બ્રહ્મ વિમોહન લીલા. બ્રહ્માજી મોહિત થઈ જાય, આ એ જ કૃષ્ણ છે. હકીકતે બ્રહ્માજી પ્રાર્થના કરવા ગયા હે ભગવાન, પૃથ્વી દેવી ઉપર બહુ બધો ભાર વધી ગયો હતો પાપનો. તો પૃથ્વી દેવી જાય છે બ્રહ્માજી પાસે, અને બ્રહ્માજી જાય છે કારણ સાગર ની અંદર, સોરી ક્ષીરસાગર ની અંદર. ક્ષીરસાગરમાં બિરાજમાન ભગવાનને કહે છે, ભગવાન પ્રગટ થાવ ને. ભગવાન કે કઈ વાંધો નહીં, આવીશ દ્વાપર યુગમાં કૃષ્ણ તરીકે સ્વયં અવતરિત થાઉં છું. પણ પછી એને એ બ્રહ્મા ભૂલી જાય છે. આ એ જ કૃષ્ણ હશે, આ એ જ ગોવાળિયા છે. આ નાના નાના બાળકો ભેગા બેઠા બેઠા ખાય છે, ગાયું ચરાવે છે. આ થોડા ભગવાન પરીક્ષા લે છે. પછી લીલા બહુ લાંબી છે, શોર્ટમાં હું તમને કહું છું. અને પછી ભૂલ સમજાય છે, હાથ જોડીને ઉભા રહી જાય છે. એ ભગવાન ભૂલ થઈ ગઈ. બ્રહ્માજી એમ કે છે કૃષ્ણ. એવી જ રીતના જો અહીંયા પ્રહલાદ મહારાજ માટે નરસિંહદેવ પ્રગટ થયા. નરસિંહદેવ જયારે પ્રગટ થયા, બધા થરથર કાપે, બધા થરથર કાપે. અને બધી તો લીલા તો પૂરી થઈ ગઈ. બરાબર. જે હતો હિરણ્યકશિપુનો વધ કરી નાખ્યો. પછી દેવી દેવતાઓ બ્રહ્માજી પાસે જાય છે. હવે ભગવાનને કયો શાંત થાય નરસિંહદેવ. બ્રહ્માજી કે આપણું કામ નહીં, નરસિંહદેવની બાજુમાં ના જવે. સ્વયં રૂક્ષ્મણીજી, સ્વયં લક્ષ્મીજી થરથર કાપતા હતા. એટલું વિકરાળ સ્વરૂપ લઈને નરસિંહદેવ પ્રગટ થયા. તો કે હવે શું કરવાનું? તો કે એક કામ કરો, જેના માટે આવ્યા છે ને એને કયો જાય. કોના માટે? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજને કીધું, પ્રહલાદ મહારાજ જાઓ ને તમે નરસિંહદેવને શાંત કરો. પ્રહલાદ મહારાજ બાજુમાં જાય છે, નરસિંહદેવ માથે હાથ મૂકે છે, ખોડામાં બેસાડે છે, અને જીભથી ચાટે છે. ખૂબ જ પ્રેમ કરે છે, ખૂબ જ પ્રેમ કરે છે પ્રહલાદ મહારાજ. બરાબર. શરણાગત થયેલા છે આની પેલા. હનુમાનજી કેમ ભૂલી જાય પ્રભુ શ્રી રામને? આજીવન એક એક શ્વાસ, એક એક એનો હૃદયનો ધબકારો કોના માટે? રામ માટે. બરાબર. તો આપણે પણ શરણાગત થવું જોઈએ. હવે ભગવાન
આપણને એક સારા શિક્ષક બનાવતા, સારા પ્રચારક બનાવતા, સારા લીડર બનાવતા પણ શીખડાવે છે. કઈ રીતના? તો આ 10મા શ્લોકની અંદર શું કે છે? તમુવાચ ઋષિકેશ પ્રહસન્નીવ ભારત સેનયોરુભયોર મધ્યે વિષિદંતમ ઇદમ વચ. શું કે છે? હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ સૌગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. આ શ્લોક છે સંજયજી કે છે. કોને કે છે? ધૃતરાષ્ટ્રને. અને અહીંયા જો બંને સૈન્યોની વચ્ચે ભગવાન ઉભા છે અને અર્જુનને સ્મિતપૂર્વક વચન કે છે. ઘમાસાણ યુદ્ધ થવાનું છે, હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં વધ થવાનું છે. કૃષ્ણ અત્યારે સ્માઇલ કરી રહ્યા છે, દાંત કાઢી રહ્યા છે. તો હું શું અર્જુન ઉપર હસે છે? બીજા કોઈ ઉપર હસે છે? કમંડ છે ભગવાનને? નહીં. આયા જે સ્મિત છે, કેવું સ્મિત છે? દિવ્ય સ્મિત છે. અને બીજું, તમે વિચાર કરો કે આપણે ભગવાનની જગ્યાએ હોય નહીં, કોઈ દિવસ શક્ય નથી. ધારો કે હોય અને કોઈ આવું કરે અર્જુનની જેમ, કે પેલા યુદ્ધ કરવાની હા પાડે, એક બાજુ 11 અક્ષોની સેના, એક બાજુ 7 અક્ષોની સેના, બધું ગોઠવાઈ ગયું છે, શંખનાદ થઈ ગયો છે, અને પછી આપણને એમ કે હું યુદ્ધ નહીં કરું, મારે યુદ્ધ નથી કરવું, આપણે શું કહીએ? તો પેલા કેવું હતું ને, આ બધું અહીંયા ગોઠવીને બેઠા છીએ, તને અત્યાર સુધી ખબર નથી કે યુદ્ધમાં વધ જ થવાનો હોય, અને હવે તું અહીંયા કરુણા કરે છો, દયા કરે છો. આપણે હોય તો આવું કહીએ કે નહીં? ભગવાન એવું નથી કહેતા અર્જુન. ભગવાન તો ઉત્સાહ વધારે છે. હે મહાબાહો, હે પરંતપ. સારા શિક્ષકના લક્ષણ છે, સારા લીડરના લક્ષણ છે, સારા પ્રીચરના લક્ષણ છે. ભગવાન શીખડાવે છે સ્મિતપૂર્વક. અને આ દિવ્ય સ્મિત છે. ભગવાનને ખબર પડી ગઈ કે હવે આ જે જીવ છે મારા શરણે આવી ગયો છે, બરાબર. એટલે ભગવાન છે ખુશ થાય છે. એટલે તો શ્રેષ્ઠ શિક્ષક ના બીજા કયા કયા મુદ્દા છે ભગવદ ગીતાની અંદર? તો આપણે અહીંયા જોયું કે પહેલો અધ્યાયમાં ભગવાન એક પણ શ્લોક બોલ્યા નથી. આના ઉપરથી શું છે કે જ્યાં સુધી કોઈ સાંભળવા માટે પેલા તૈયાર ના થાય ને, ત્યાં સુધી એને સમજાવવાનો કોઈ મતલબ નથી. તમે ગમે એટલું લેક્ચર આપો, ગમે એટલું પ્રીચિંગ કરો, સામે વાળો તો થોડું પ્રિપેર હોવું જોઈએ ને, પાત્રતા તો હોવી જોઈએ ને. ત્યાં સુધી પાત્રતા જ નથી તો સમજ પડશે નહીં. આપણે તો છતાં ટ્રાય કરીએ છીએ આપણે, બરાબર. કારણ કે ભગવાનના ભક્તો ભગવાન કરતા પણ વધારે કૃપાળુ. શ્રીલ પ્રભુપાદજી તો અમેરિકા ગયા, જોયું નહીં પાત્રતા છે કે નહીં. કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા, પાત્રતા બધાને કીધી, બરાબર. પણ તો એવું કઈ થયું ને, એટલે સ્વયં ગૌરાંગ મહાપ્રભુ તરીકે આવે ત્યારે કૃષ્ણ જે બધું છોડી દીધું. કઈ વાંધો નહીં, તમે જેવા છો ને એવા હું સ્વીકારી લઉં છું, જેવા છો. પતિત પાવન ગૌરાંગ મહાપ્રભુ પાપીમાં પાપી જગાઈ મધાય છે, એનો ઉદ્ધાર કરી દીધો. આવી જાઓ, ચલો તમને ધામમાં લઈ જાઉં છું, બરાબર. તો આપણે કહેવાનું, હે ગૌરાંગ મહાપ્રભુ, તમે પતિતોને પાવન કરવા આવ્યા છો, મારા જેવો ગ્રાહક તમને મળશે નહીં, મારા જેવો કષ્ટ. હું તો એકદમ પતિત છું, તુચ્છ છું, મારા જેવો તુચ્છ આ સમાજમાં આ આખા પૃથ્વી ઉપર કોઈ નથી. અધમ થી અધમ ને પાપીમાં પાપી તમને કોઈ મળે તો હું છું. શરૂઆત મારાથી કરો. આ પ્રાર્થના કરવાની ગૌરાંગ, કઈ પતિત પાવન છે. અને કોઈ લાયકાત ક્વોલિફિકેશન નથી જોતા, ખાલી એટલું જ છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, બરાબર. તો મૌન રહ્યા. અર્જુન જયારે તૈયાર થયા ને ત્યારે અર્જુનને જ્ઞાન આપે છે. અને બીજું, ગુસ્સો નથી કરતા, સ્માઇલ સ્મિત પૂર્વક અને ટૂંકમાં બધા આન્સર ટુ ધ પોઈન્ટ આપશે. અને અર્જુનને વારંવાર પ્રોત્સાહિત કરે છે. છેલ્લે બધું સમજાવ્યા પછી 18મા અધ્યાયમાં ભગવાન અર્જુન સાથે બળજબરી નથી કરતા. આપણે ત્યારે જોઈશું 18મા અધ્યાયમાં કે ભગવાન ત્યારે પણ અર્જુનને કહે છે, બરાબર ને, કે ભાઈ તને સમજાઈ ગયું છે, ના સમજાણું હોય તો હું બીજી વાર કહું. ત્યાં સુધી ભગવાન કહે છે કે ભાઈ આટલું તને સમજાયું, ના સમજાણું હોય તો હું બીજી વાર કહું, બરાબર. અથવા તો હવે તને જેમ યોગ્ય લાગે એમ કર. ભગવાન એમ પણ કહે છે અર્જુનને કે તને જે યોગ્ય લાગે એમ તું કર, બરાબર. આ ભગવાન પાસેથી આપણે શીખવું જોઈએ. હવે તમે જો આખી ભગવદ ગીતામાં જ્યાં જ્યાં ભગવાન બોલે છે ને, જેટલા શ્લોક, તમે કદાચ નાસ્તિકની ભગવદ ગીતા ઉપાડી લો તો ત્યાં આવશે શું? શ્રી ભગવાન ઉવાચ. ક્યાંય જોયું માધવ ઉવાચ, કૃષ્ણ ઉવાચ? જોયું કોઈ દિવસ ક્યાં? ગોવિંદ ઉવાચ, ગોપાલ ઉવાચ, આવું ક્યાં લખેલ છે? નહીં. શ્રી ભગવાન ઉવાચ. કારણ કે વ્યાસદેવને ખબર હતી ભગવાન કોણ છે? કૃષ્ણ. હવે આ કન્સેપ્ટને આપણે સમજવાની કોશિશ કરી તો ભગવાનને સાક્ષાત્કાર કરવાના મુખ્ય 3 તબક્કાઓ છે. કયા કયા છે ભાઈ? બોલી જાઓ હેન્ડ રેઝ કરીને. મુખ્ય 3 તબક્કા કયા? પરમાત્મા અને ભગવાન. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવતી શબ્દ તે. યસ, એક્ઝેક્ટલી, એક પરફેક્ટ જવાબ છે. પેલું બ્રહ્મ. ઘણા બધા નિરાકાર બ્રહ્મની ઉપાસના કરતા હોય કે ભગવાનમાંથી તેજ નીકળે એ ભગવાન છે. ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાન તો નિરાકાર છે, ભગવાન તો નિર્ગુણ છે. આ કન્સેપ્ટ બહુ મહત્વનો છે.
અને આ યાદ રાખજો, બ્રહ્મ, પરમાત્મા ને ભગવાન. બ્રહ્મ એટલે બીજું કઈ નથી, ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ. આગળ શ્લોક પણ આવશે, બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ. બ્રહ્મ મારા આશ્રય રહેલું છે, મારું એ તેજ છે, તો એ બ્રહ્મ. બીજું છે પરમાત્મા. પરમાત્મા એટલે આપણે બધામાં હૃદયમાં રહેલા પરમાત્મા. કયા વિષ્ણુ છે? બોલી જાઓ, કયા વિષ્ણુ છે હૃદયમાં રહેલા? શિરોદક્ષાય વિષ્ણુ. શિરોદક્ષાય વિષ્ણુ. યસ. 3 વિષ્ણુના નામ બોલી જાઓ. 3 વિષ્ણુના નામ બોલી જાઓ. કારણોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય શિરોદક્ષાય વિષ્ણુ. મહાવિષ્ણુ એટલે કે કારણોદક્ષાય વિષ્ણુ. યસ. અને ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને ફરીથી બોલું છું, પેલા મહાવિષ્ણુ, બીજા ગર્ભોદક્ષાય વિષ્ણુ, ત્રીજા શિરોદક્ષાય વિષ્ણુ. મહાવિષ્ણુનું બીજું નામ કારણોદક્ષાય વિષ્ણુ. સૃષ્ટિનું સર્જન કરવા માટે ભગવાનનો પહેલો પુરુષ અવતાર છે, જેને કારણોદક્ષાય વિષ્ણુ કહેવાય છે. એટલે એને કારણ, બધાના કારણ એટલે કારણોદક્ષાય વિષ્ણુ. એક બ્રહ્માંડમાં પ્રવેશ કરે એટલે ગર્ભોદક્ષાય વિષ્ણુ. દરેક જીવના હૃદયમાં ને કણ કણમાં પ્રવેશ કરે એટલે ક્ષીરોદક્ષાય વિષ્ણુ. બરાબર. તો એ ક્ષીરોદક્ષાય વિષ્ણુ એટલે કે પરમાત્મા સ્વયં શ્રી કૃષ્ણ છે. બરાબર. જોશું આપણે આગળ, શાસ્ત્રોના રેફરન્સ સાથે જ ચર્ચા આપણે કરીશું, ચિંતા નહીં કરતા. બરાબર. અને આ ભગવાનનો આંશિક સાક્ષાત્કાર છે, પૂર્ણ નથી. પૂર્ણ સાક્ષાત્કાર આ છે, તમારી સામે છે. કોણ કે છે? સ્વયં વેદવ્યાસજી કે છે, બ્રહ્મેથી પરમાત્મેથી ભગવાતીથી ભગવતીથી શબ્દથી. એમાં ભગવાન ઓરિજિનલી તો આ છે. ઓરિજિનલી કોણ છે? બરાબર. શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ જે છે, આ ઓરિજિનલ છે. આમાંથી જ પરમાત્મા આવે, આમાંથી જ મહાવિષ્ણુ આવે, આમાંથી કારણોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, બીજા બધા જ અવતારો. આવું કેવું પ્રભુજી? અમે તો એવું સાંભળ્યું હતું વિષ્ણુજી માંથી કૃષ્ણ આવે છે. અમે તો 10 અવતાર બધી જગ્યાએ સાંભળીએ છીએ, તો અમને તો બધા એવું જ કીધું છે કે વિષ્ણુ માંથી આવે છે. હા, 4થા અધ્યાયમાં આવશે ને ત્યારે આપણે ચર્ચા કરીશું. ઓકે. તો હવે આપણે એક ઉદાહરણથી સમજીએ બ્રહ્મ, પરમાત્મા ને ભગવાન. તો આ તમે જોઈ લીધું, બ્રહ્મ એટલે તેજ, પરમાત્મા એટલે ભગવાન આપણા હૃદયમાં છે, અને ઓરિજિનલ છે ભગવાન શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. હવે એક ઉદાહરણથી સમજીએ કે ધારો કે સૂર્યનારાયણ છે, તો સૂર્યનો પ્રકાશ તમારા બારીમાંથી ઘરમાં પડે તો તમે એવું કહો છો કે નહીં, આ જ સૂર્યનારાયણ છે, આ જ છે. આવું જો આપણે અન્ડરસ્ટેન્ડિંગ હોય તો અધૂરી છે ને. ભલે સૂર્યનો પ્રકાશ અને સૂર્ય એ બે ભિન્ન પણ છે ને અભિન્ન છે, બે રીતના છે. અચિંત્ય ભેદાભેદ, ભેદાભેદ ક્યાંય છે, ભેદ પણ છે ને અભેદ્ય પણ છે. કારણ કે સૂર્ય વગર પ્રકાશ ના હોય, બરાબર, પણ ભિન્ન પણ છે. અને સૂર્યનો ગોળો, આપણે એમ કઈક નાનો સૂર્યના ગોળામાંથી જ પ્રકાશ આવે છે, એની શક્તિ છે? નહીં. સૂર્યના ગોળા ઉપર સૂર્યનારાયણ, બરાબર, બિરાજમાન છે, કે જ્યાંથી આ બધી શક્તિઓ આવે છે અને આપણને પ્રકાશ મળે છે. તો આ ઓરિજિનલ અન્ડરસ્ટેન્ડિંગ છે. દરેક ગ્રહ હોય ને એના એક અધિષ્ઠાતા દેવ હોય, અને એ અધિષ્ઠાતા જે છે એને શક્તિ અર્પણ કરે છે કૃષ્ણજી, બરાબર. અને એ શક્તિ દ્વારા આપને પ્રકાશ મળે છે. હવે બીજું, ભગવાન કોને કહેવાય એની એક બીજી વ્યાખ્યા આપણે જોઈએ, બરાબર, જે પરાશર મુનિ આપે છે. પરાશર મુનિ કોણ છે? પરાશર મુનિ કોણ છે? તમારે બોલવાનું છે, જવાબ આપવાનું છે. બોલો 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 જલ્દી. વેદવ્યાસજીના પિતા. અને વેદવ્યાસજી કોણ છે? તો ભાગવતના રચયિતા વેદવ્યાસ. હા હા હા, શ્રીમદ બરાબર ભગવદ છે. ગીતા મહાભારતના રચયિતા. રચયિતા. અરે એક નહીં, કૃષ્ણનું સાહિત્યિક રૂપ છે. સંપૂર્ણ સાહિત્ય. ખાલી ભગવદ ગીતા નહીં, ખાલી ભાગવત નહીં, 4 વેદો, 18 પુરાણો, 108 ઉપનિષદો, સંહિતા, અરણ્યક, બધું જ આવી ગયું. બધું વેદવ્યાસજી જ રચયિતા છે બધાયના. અને એ વેદ સાહિત્યિક અવતાર, યસ, ભગવાનનો સાહિત્યિક અવતાર છે, કૃષ્ણનો અવતાર છે વેદવ્યાસજી પોતે. અને એ વેદવ્યાસજીના પિતા પરાશર મુનિ છે, બરાબર. એ વ્યાખ્યા આપે છે. શું? તો કે 6 ઐશ્વર્ય જેની અંદર હોય ને ભગવાન કહેવાય. સુંદરતા હોય, સમૃદ્ધિ હોય, ખ્યાતિ હોય, શક્તિ હોય, જ્ઞાન હોય ને ત્યાગ હોય. કૃષ્ણમાં સમૃદ્ધિ કેટલી છે કૃષ્ણ પાસે? બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી લખે છે, ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર અભિપલાયનંતમ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. કેટલી શક્તિ છે! બ્રહ્માજી સ્વયં લખે છે કૃષ્ણ વિશે બ્રહ્મ સંહિતામાં કે કૃષ્ણનું જે ધામ છે, ગોલોક ધામ છે, ત્યાં ચિંતામણી, પારસમણી નામના પથ્થરોથી બનેલા મહેલ છે. ઈચ્છા કરો એ આપે. કલ્પ વૃક્ષો કેવા છે? કલ્પ વૃક્ષની નીચે બેસો અને ઈચ્છા કરો એ પ્રાપ્ત. ગાય કેવી છે? સુરભી ગાયો છે.
અને લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્ય માનમ. આપણને એમ થાય કે એક લક્ષ્મી છે, એક લક્ષ્મી છે. નહીં, કૃષ્ણની સહસ્ત્ર સત હજારો ને કરોડો લક્ષ્મીઓ ગોલોક વૃંદાવન ધામમાં કૃષ્ણની સેવા કરી રહી છે. બરાબર. આવા ગોવિંદને હું ભજું છું. કોણ કે છે? બ્રહ્માજી. બરાબર. તો આવી ભગવાનની સમૃદ્ધિ છે. આપણે તો કોકનામાં થોડીક સમૃદ્ધિ જોઈએ તો આપણે એને ભગવાન માની લઈએ. ભગવાનની સમૃદ્ધિ ખૂબ જોરદાર છે. પછી ખ્યાતિ, કૃષ્ણની ખ્યાતિ કેટલી છે? ભગવાન કૃષ્ણ છે પ્રભુ શ્રી રામચંદ્ર તરીકે છે, ત્રેતા યુગમાં આવ્યા તો આજે પણ આપણે રામાયણ સાંભળીએ ને તેમ લાગે હમણાંનો પ્રસંગ છે. આજે પણ કૃષ્ણ લીલા આપણે સાંભળતા હોય ને તો આપણે એમ લાગે કે હમણાં જ. આજે આપણે વૃંદાવન જઈએ ને અને બધી લીલા સ્થળી ઉપર જાય ને આપણે ત્યાં બેઠા હોય તેમ થાય કે કાલે જ કૃષ્ણ આવીને ગયા હશે ને એવી લીલા કરી હશે. જે લોકો ખરેખર ભક્તિમાં ઉન્નત છે, ખાલી વૃંદાવન પગ મૂકે ને ત્યાં ભાવમાં આવી જાય. બરાબર, ખૂબ જ બરાબર. એવું લાગે કે હમણાં જ ભગવાન હમણાં જ આવ્યા હતા. ક્યાં વયા ગયા કૃષ્ણ, ક્યાં વયા ગયા, કેમ મને નથી દેખાતા? બરાબર, ખ્યાતિ એટલી છે. હજારો વર્ષ પૂર્વ. બરાબર. બાકી જો અહીંયા ભૌતિક જગતમાં ખ્યાતિ બહુમાં બહુ તો કેટલી ટકે? બહુ મોટો ડોક્ટર હોય, એન્જિનિયર હોય, નેતા હોય, પોલિટિશિયન હોય, કેટલું ટકે? 100 વર્ષ, 200 વર્ષ, કોઈને બરાબર પછી પૂરું થઈ જાય. આનાથી વધારે ખ્યાતિ ન હોય. ભગવાનની કેટલી? રામચંદ્રજીની ખ્યાતિ ચેક ત્રેતા યુગમાં આવ્યા. બરાબર. નરસિંહદેવને આપણે અત્યારે યાદ કરીએ છીએ. ક્યારે? સતયુગમાં. આપણે અવધિ જોશું, કેટલી કેટલી અવધિ છે બધા, ત્યારે તમને ખબર પડશે. આવી ખ્યાતિ છે. શક્તિ કેટલી છે કૃષ્ણની અંદર? તો ભગવાન નાના એવા હોય 6-7 દિવસના અને પૂતનાનો વધ કરી નાખે. ભગવાન 6 વર્ષના હોય, 7 દિવસ સુધી ગોવર્ધન પર્વત ડાબા હાથની ટકલી આંગળી ઉપર ઉપાડી લે. આખો ગોવર્ધન, ગિરિરાજ ગોવર્ધન મહારાજ કી જય. બરાબર, ઉપાડી લે છે. આપણાથી એક 7 કિલોનું વજનીય હોય ને એ 7 મિનિટ આપણાથી આમ ઉપડે નહીં. 7 કિલોનું વજનીય 7 મિનિટ અને આખો ગિરી ગોવર્ધન બરાબર 7 દિવસ અને 7 રાત કન્ટિન્યુ ઉપાડે છે. આટલી કૃષ્ણની શક્તિ છે. આપણે એમ થાય કે હું ભગવાન બની જઈશ. આપણાથી ઓલો ગેસનો બાટલો ઘરે આવે તો ઉપડતો નથી, સિલિન્ડર તો એમાં નીચે ઓલો આપણો કહેવાય ગરોડી વાળો કહેવાય, ઓલી હોય ને શું કહેવાય ગરેડી વાળું ઢસડવાનું મૂકવું પડે, એ ઉપડે ને આપણે એમ કે હું ભગવાન બની જાઉં છે. ભગવાનની શક્તિ આવી છે, અનંત શક્તિઓ છે. જ્ઞાન, ભગવાનનું જ્ઞાન કેવું છે? આગળ કહે છે ને ભગવાન 15મા અધ્યાયના 15મા શ્લોકમાં વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંકૃત વેદવિત એવ ચ અહમ. વેદોનો સંકલન કરતા હું છું, વેદાંતકૃતનો સંકલન કરતા હું છું. 4 વેદો, 18 પુરાણો, 108 ઉપનિષદો જાણીને શું કરવાનું છે? મને જાણવાનું છે. જ્ઞેય તત્વ હું છું. બરાબર, ભગવાન. કારણ કે બધું જ જ્ઞાન બરાબર શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 1 શ્લોક 1 વેદવ્યાસજી લખે છે ને, તેને બ્રહ્મ હૃદય આદિ કવય. બ્રહ્માજીના હૃદયમાં વેદોનું જ્ઞાન આપનાર કોણ છે? કૃષ્ણ સ્વયં છે. બરાબર. અને આ બધું હોય, સમૃદ્ધિ હોય, ખ્યાતિ હોય, શક્તિ હોય, જ્ઞાન હોય, સુંદરતા સાથે ત્યાગ હોય, એ થોડું અઘરું છે. ત્યાગ બહુ અઘરી વસ્તુ છે. ત્યાગ પણ છે. પ્રભુ શ્રી રામચંદ્રજી બીજા દિવસે બરાબર ને એનો કહેવાય રાજ્યાભિષેક થવાનો હોય અને એના પિતાજી એમ કે છે કે નહીં, વચન આપ્યું છે, માતા બરાબર વચન આપે છે, જવું પડે છે. તો રામચંદ્રજી એક ક્ષણનો પણ વિચાર નથી કરતા, બધું છોડીને જતા રહે છે. બરાબર. એ જ રીતના કૃષ્ણ છે, એટલું વહાલું એનું વ્રજ છોડીને આવી જાય છે, મૂકી દે છે વ્રજ, મથુરા જાય છે. કારણ કે યોજના શું છે? તો કે દુષ્ટોનો નાશ કરવાનો છે. હું ખાલી વ્રજમાં જ રહીશ તો કઈ રીતના મારું આગળની યોજનાઓ ચાલશે? બધું છોડી દે. અને આ બધું સાથે હોય અને સરસ સુંદરતા કેવી છે? બ્રહ્માજી સ્વયં લખે છે બરાબર બ્રહ્મ સંહિતામાં, કંદર્પ કોટિકા મનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમ અહં ભજામિ. કેટલા સુંદર છે કૃષ્ણ કે કરોડો કરોડો, કંદર્પ કોટી, કોટી એટલે કરોડો, કંદર્પ એટલે કામદેવ, કરોડો કામદેવને મોહિત કરે ને એ કૃષ્ણ છે. કામદેવ ની રજગણ જેટલું પણ કોઈનામાં આપી દે ને કોઈ સ્ત્રીની અંદર, તો સ્ત્રી છે મિસ યુનિવર્સ બની જાય ભૌતિક જગતની અંદર. કેટલી એટ્રેક્ટિવ લાગતી હોય, અથવા કોઈ પુરુષને થોડું આપી દે આકર્ષણ, તો એમ એવું લાગે ઓહો. વિચાર કરો કે એ કામદેવની રજ સમાન છે એ જે સુંદરતા છે. એ તો કામદેવની ચરણની રજ બરાબર પણ નથી એ સુંદરતા. એવા કરોડો કામદેવ કૃષ્ણને જોઈને મૂર્છિત થઈ જાય છે, મોહિત થઈ જાય છે. કાલે તમે ગૌરાંગ મહાપ્રભુની કથા સાંભળી હશે, તમને ખબર હશે કે મહાપ્રભુનો જન્મ થયો ને ત્યારે ચંદ્રગ્રહણ થઈ ગયું હતું. ચંદ્રએ એનું મોઢું ઢાંકી દીધું હતું. કા તો કે સ્વયં કૃષ્ણચંદ્ર પ્રગટ થઈ ગયા છે, મારી સુંદરતાનું શું આવશે આની સામે? ચંદ્રગ્રહણ લખે છે આચાર્ય, ખૂબ સરસ. તો આવી ભગવાન
કૃષ્ણની સુંદરતા છે. હવે આગળ વધીએ. પહેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન શું હતો? કરુણા. બરાબર. શું જવાબ આપશે કરુણાના જવાબમાં? પાર્ટિસિપન્ટ બોલો. ભગવાન શું જવાબ આપશે પહેલા પ્રશ્નનો જવાબ? આપણે આત્મા છીએ, શરીર નહીં. એક્ઝેક્ટલી. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અર્જુનનો વિલાપ હતો ને કે આ બધા મરી જશે, ભગવાન મને બહુ દયા આવે છે, મને બહુ કરુણા છે, કેમ આ બધાનો વધ કરવાનો? ભગવાન 11 થી લઈને 30 શ્લોકમાં જવાબ આપવાના છે. અને ભગવાન 11મા શ્લોકથી જો અહીંથી આ આધ્યાત્મિક સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં પ્રવેશ કરવાનું પહેલું પગથિયું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. ભગવાન કે છે અશોચાન અન્વશોચસ્તમ પ્રજ્ઞાવાદાસ્ય ભાષસે ગતા સુન ગતા સુન નાનું શોચંતી પંડિતા. અર્જુનને કે છે, શ્રી ભગવાન ઉવા છે, ભગવાનનો શ્લોક છે, અને અર્જુનને કે છે, અર્જુન વાત તો તું પંડિત જેવી કરે છો, હોશિયાર હોય એવી બધી તે દલીલો તો ખૂબ સારી રજૂ કરી છે, પણ પંડિતો છે એ ગતાસુન, ગત અસુન, અસુન એટલે પ્રાણ, જેના પ્રાણ જતા રહ્યા છે એટલે કે મૃત્યુ વ્યક્તિ, અને અગતા સુનશ્ચ અગતા એટલે કે જેના પ્રાણ ગયા નથી, એટલે કે જીવિત અને મૃત માટે શોક કરતા નથી. ભગવાન કે છે શું કામ? તો કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આગળ ભગવાન કે છે 12મા શ્લોકની અંદર, આ શ્લોક છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાદીપા ન ચેવ ન ભવિષ્યામ સર્વે વયમ તપરમ. ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, એવું ક્યારેય નહોતું કે તું નહોતો. અર્જુનને કરુણા હતી ને, વિષાદ હતો કે આ ભીષ્મ દેવ મારા પિતામહનો વધ કરી નાખવું તો મરી જશે, મતલબ કાર્યક્રમ પૂરો, દ્રોણને વધ કરી નાખશે પૂરું, પછી જતા રહેશે. તો ભગવાન કહે છે કે અરે એવું ક્યારેય નહોતું અર્જુન કે હું નહોતો, તું નહોતો, કે આ બધા નહોતા. આ ભીષ્મ છે, ગુરુ દ્રોણ છે, બીજા બધા રાજા છે, નહોતા. પેલા પણ હતા, અત્યારે પણ છે, આગળ પણ હોઈશું. હું પણ પેલા હતો, તું પણ પેલા હતો, આ બધા હતા, અત્યારે છીએ, આગળ પણ રહીશું. હવે આ તો ગજબનું સ્ટેટમેન્ટ છે ને. ભગવાન શું કહી રહ્યા છે? મતલબ મૃત્યુ ખરેખર ક્યારે થતું નથી. મૃત્યુ શેનું થાય? મૃત્યુની વ્યાખ્યા શું છે? બોલો, મૃત્યુની વ્યાખ્યા શું છે? વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ ડેથ? ડેથ એટલે શું? શરીરનો નાશ થાય છે પ્રભુજી, પણ આત્મા જ દેહાંત, શરીરનું. કપડા બદલીએ એમ શરીર, આત્મા શરીરને બદલે છે. એક્ઝેક્ટલી. ખાલી કપડા ચેન્જ થાય છે ઓનલી. બરાબર. આ સમજવું બહુ અઘરું છે. આ ચેતનામાં આવવું બહુ અઘરું છે, કારણ કે આપણે તો આને જ માની લીધું છે આ બધું છે, પણ એવું નથી. આ હમણાં છૂટી જશે ને, બરાબર ને, એટલે નવું પ્રાપ્ત થવાનું છે. જે મુજબના કર્મો, આ જન્મના, પૂર્વ જન્મના અને મૃત્યુ સમયની ઈચ્છા, આ બે વસ્તુનો સરવાળો થાય છે. કયું? યાદ રાખી લેજો, લખવું હોય તો લખી લેજો. આ જન્મના, પૂર્વ જન્મના કર્મો અને મૃત્યુ સમયની ઈચ્છા, આ બે વસ્તુનો સરવાળો એટલે તમારું નેક્સ્ટ બર્થ. આગળ આવશે ભગવદ ગીતામાં. એમ આયા ભગવાન અર્જુનને કહે છે ચિંતા ના કરીશ અર્જુન. એવું નથી કે ભીષ્મ અને દ્રોણનો વધ થઈ જશે તો નહીં રહી, બરાબર. એને ધર્માત્માઓ છે, ભીષ્મ અને દ્રોણ કોઈ સામાન્ય નથી. અને બીજું, સ્વયં ભગવાનના હાથે જેનું મૃત્યુ થાય એમાં ઉદ્ધાર જ હોય. ભગવાન જયારે, બરાબર, ભગવાન ઇવન શિશુપાલનો વધ કરે છે, ઇવન પૂતનાનો વધ કરે છે ને ભગવાન, તો એને પણ ધામ પ્રાપ્ત કરાવે છે. કૃષ્ણ હંમેશા ઉદ્ધાર કરે, બહુ દયાળુ હોય છે. મતલબ વધ કરે, બરાબર, તોય, બરાબર. અને અહીંયા ભગવાન કહી રહ્યા છે કે એવું નથી કે ભીષ્મ અને દ્રોણ છે મૃત્યુ પામશે, આગળ પણ રહેશે, ચિંતા ના કર. મૃત્યુ એટલે શું છે તો ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે, અર્જુન ચિંતા ના કરીશ, મૃત્યુ એટલે એટલું જ છે. અને બીજું, આપણને થાય કે હું કોણ છું, આપણને પ્રશ્ન થાય ને, તમે એમ કીધું કે હું પેલાય હતો, તો હું અત્યારે, મારું નામ ડોક્ટર જિગ્નેશ કોશિયા છે, ફલાણા ફલાણા ગામમાં, ફલાણા ફલાણા જાતિ ધર્મમાં, ફલાણા ફલાણા દેશમાં છું, તો હું પેલા પણ હતો તો હું કોણ હતો? હું મૃત્યુ પામીને પણ આગળ રહીશ તો હું કોણ હોઈશ? તો એ હું કોણ છું? તો કે હું આત્મા છું. તમને કોઈ પૂછે ને તમારી બર્થ ડેટ કઈ છે, તમારી ઉંમર કેટલી છે, શું જવાબ આપવાનો? શું જવાબ? આ બોડીમાં 26 યર થી રહું છું. હા, હરી બોલ, ખૂબ સરસ. આ બોડીમાં હું 26 વર્ષથી છું. મારી જન્મ તારીખ 100 છે, પણ હા, મારી ખરેખર કોઈ જન્મ તારીખ નથી. હું શાશ્વત છું, કારણ કે આત્મા કેવો છે? શાશ્વત છે. ભગવાન કહે છે ને 15મા અધ્યાયમાં, મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. કેવા છે બધા જીવો? સનાતન છે, ભગવાનના અંશો છે. કેવા છે? સનાતન, શાશ્વત, કોઈ દિવસ મૃત્યુ ના થાય.
અને બીજું, આપણે સનાતન અંશ જ છીએ. પેલા અંશ હતા, અત્યારે અંશ છીએ, આગળ અંશ રહીશું. પેલા દાસ હતા, અત્યારે દાસ છીએ, આગળ દાસ રહીશું. કોઈ દિવસ કોઈ પણ પ્રકારનું હિમાલયની ગુફામાં જઈને પણ સિદ્ધિ અને તપ પ્રાપ્ત કરવાથી ભગવાન બની જવાતું નથી. આ યાદ રાખવાનું. કોઈ દિવસ ભગવાન બની શકાય નહીં, બની શકાય, નોટ પોસિબલ. આગળ કીધું ને, નત્યો અહમ જાતુ નાસમ નત્વ નેમે જનાધિપા. તુંય જુદો હતો અર્જુન, મારું અસ્તિત્વ જુદું છે. હું ભગવાન છું, તું મારો અંશ છે. એ શ્લોકનો એ અર્થ છે. અહીંયા ભગવાન એમ કે છે કે દેહધારી આત્મા, શરીર બાળપણમાં બરાબર આપણે બાળપણમાં જેવા દેખાતા હતા એવા યુવાનીમાં છીએ. યુવાનીમાં તમારો ફોટો કાઢી જોજો, છીએ પેલા તો કેવા આપણે વાલા વાલા લાગે, બધા રમાડવા હોય તો કુચી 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 કરે. અત્યારે કોઈ કરે છે? અત્યારે મોઢા ઉપર ડાઘા પડી ગયા છે, ના ખાડા પડી ગયા છે, બે ચાર દાંત પડી ગયા છે એવા. પણ છતાંય આપણે એમ કહીએ છીએ કે એ તો હું છું. ફોટો જોઈ તો આપણે કહીએ છીએ ને, ના આ હું છું. બરાબર. પછી ઘણા બધા વૃદ્ધ થઈ ગયા, ઘરડા થઈ ગયા છે. બરાબર. હવે તમે તમારો યુવાનીનો ફોટો જુઓ, કેટલા સુંદર લાગે, એટ્રેક્ટિવ લાગે. બધા વાળ એકદમ સરસ કાળા હોય, બધા દાંત એકદમ પરફેક્ટ, આખો બાખો રેડી. હવે અત્યારે આપણે બરાબર વૃદ્ધાવસ્થામાં તો કે સંભળાય નહીં, દેખાય નહીં, વાળ સફેદ થઈ ગયા. તોય આપણે એમ કે એ તો હું હતી, કે એ હું હતો. બરાબર. તો એ હું હતી અને હું હતો એ કોણ છે? બરાબર. બાળપણથી લઈ અને યુવાનીથી લઈને વૃદ્ધાવસ્થાથી એક અંદર એક કોમન ચાલ્યું આવે, એ કોણ છે? એ આત્મા છે. શરીર તો બદલી જાય છે, શરીર તો રોજ ચેન્જીસ થાય છે. આપણે કહીએ છીએ હું હતો, પણ ખરેખર શરીર તો બદલે છે. અને જે હું હતો ને, એ આત્મા છે. ભગવાન કહે છે કે વૃદ્ધાવસ્થા સતત પસાર થાય છે અને મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ભગવાને કહી દીધું, તથા દેહાંતર પ્રાપ્તિ થવાની જ છે અર્જુન. ધીર તત્ર ન મોહ્યતિ. ધીર હોય ને એમાં મોહિત થતા નથી, ભ્રમિત થતા નથી. ભગવાન અર્જુનને કહે છે. તો શું આત્માનો નાશ થઈ શકે? ન થઈ શકે. ભગવાન આગળ કીધું ને. હવે અહીંયા ભગવાન 23મા શ્લોકમાં હજી થોડુંક ક્લિયર કરે છે. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકન તૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુત. ભગવાન શું કહે છે? આત્માને કાપી ના શકાય, બાળી ના શકાય, ભીંજવી ના શકાય, પવનથી સૂકવી ના શકાય. મતલબ આત્મા કોઈ દિવસ મરતી નથી. આપણને આવું સમજાઈ જાય કે ના ના, મને કોઈ બાળી ના શકે, મને કોઈ કાપી ના શકે, ભીનો ના કરી શકે, પવનથી સૂકવી ના, બરાબર સુકાઈ ના શકું. કેટલો મોસ્ટ મોટિવેશનલ શ્લોક છે ને. હું તો કોઈ દી મરવાનો જ નથી. મૃત્યુનો ભય, જેમ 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 ભગવદ્ ગીતા વાંચતા જાય ને, મૃત્યુનો ભય જતો રહે. જે સૌથી મોટો ભય છે. સૌથી મોટો ભય શું છે? મૃત્યુનો ભય છે. અત્યારે ત્યારે ભૌતિક જગતમાં હોય ને ત્યારે સૌથી મોટો ભય મૃત્યુનો. ભક્તિમાં ધીમે ધીમે આવે ને પછી સૌથી મોટો ભય છે ફરીથી જન્મ લેવાનો. એ ફરીથી, કારણ કે પહેલા તો ખબર જ નથી ને, બીજી વાર જન્મ થવાનો, એવું માનવા જ તૈયાર નથી આપણે. આપણે તો એવું જ છે કે અહીંયા જ મજા કરવાની છે, બસ આ શરીર પૂરું થાય એટલે વાર્તા પૂરી. બરાબર. પણ થોડાક ભક્તિમાં આવે ને ત્યારે ભય બદલાઈ જાય. ના ના, બીજી વાર જન્મ લેવાનો ને એ લોચો છે મોટો. બરાબર. મૃત્યુનો ભય ધીમે ધીમે જતો રહે. બરાબર. તો ભગવાન કે છે, ચિત્રકેતુ મહારાજનો સરસ મજાનો પ્રસંગ છે આત્મા વિશેનું જ્ઞાન વિશે શ્રીમદ ભાગવતમની અંદર. ખૂબ જ સરસ પ્રસંગ છે, સરસ ચર્ચા છે. અને ભાગવતમમાં ચિત્રકેતુ નામના એક રાજા હતા. એમને ત્યાં પુત્ર નહોતા. બહુ બધી રાણીઓ હતી પણ પુત્ર નહોતા. એક દિવસ ઉદાસ થઈને બેઠા હોય છે અને એમના ગુરુ મહારાજ અંગીરા ઋષિ આવે છે અને ચિત્રકેતુ મહારાજને પૂછે છે. આમ તો ઋષિ જોવે છે ખબર પડી જાય છે કે કઈક શોકમાં ડૂબેલા છે. તો પૂછે છે, શું થયું રાજન? તો કે બહુ તકલીફમાં છું, દુઃખ છે. તો કે શું દુઃખ છે? તો કે બધું છે, રાજ્ય છે, સમ્રાટ છે, સંપત્તિ છે, પુત્ર નથી. તો અંગીરા ઋષિ એમ કે છે કે રાજન, અત્યારે પુત્ર નથી તોય તું દુઃખી છો ને, પુત્ર આવશે ને પછી તું દુઃખી થઈશ. તો ભગવાન, કઈ વાંધો નહીં, મારે પુત્ર જોઈએ. હરે કૃષ્ણ. મ્યુટ કરજો તમારું માઇક. ઈશ્વર પ્રભુ, તમારું માઇક ચાલુ થઈ જાય છે. પ્લીઝ ટેક કેર. આપણે આ રીતના મળીએ છીએ અને લાઈવ થોડું તમે બધા ધ્યાન આપજો. તો આપણે વાત કરતા હતા ચિત્રકેતુ મહારાજની. તો અંગીરા ઋષિ કે છે કે અત્યારે દુઃખી છો પછી દુઃખી થાય. ચિત્રકેતુ મહારાજથી ના જીદ કરે છે. તો યોગી છે, ઋષિ છે, એમના યોગના બળે, તપના બળે પુત્ર પ્રાપ્તિ કરાવે છે. જે રાણીથી એને પુત્ર પ્રાપ્ત થાય ને, એ રાણીને ખૂબ પ્રેમ કરવા મળે, બાકી બધી રાણીથી થોડા વિખૂટા પડી જાય. મતલબ ભેદભાવ ચાલુ થઈ જાય છે. બીજી બધી રાણીઓને એમ થાય છે કે અમારી એ ભેદભાવ કરે છે. આનું કારણ શું? તો કે નવો રાજકુમાર આવ્યો ને એ. નહીતર અમને પેલા પ્રેમ કરતા હતા મહારાજા. હવે આ એકને જ પ્રેમ કરે છે કે જે એ કહેવાય કે જેના ખોળે પુત્ર પ્રાપ્ત થયું. બધી રાણીઓ ભેગી થાય નક્કી કરે શું? તો
તો કે આપણે મૂળ છે ને એને જ કાપી નાખીએ. મૂળ કયું? રાજકુમાર. રાજકુમારને વિષ આપી દે છે, બધી રાણીઓ ભેગી થઈને મારી નાખે છે, બરાબર. અને કાળો કલ્પાત કરે છે, રાજા રાણી આખા ગામવાસીઓ નગરવાસીઓ, કારણ કે કેટલાય વર્ષો પછી એક પુત્ર પ્રાપ્ત થયો તો એ પણ મરી ગયો. નારદજી અંગીરા ઋષિ ફરીથી આવે છે. ચિત્રકેતુ મહારાજ ખૂબ જ રડતા હોય છે. ચિત્રકેતુ મહારાજ નારદજીને પ્રાર્થના કરે છે, નારદજી મને મારા પુત્રનું છેલ્લે મોઢું જોવા ના મળ્યું, કઈક તમારા કઈક તપના યોગના બળે કઈક હું છેલ્લી વાર થોડીક વાર વાત કરું એવું તો કરું, બરાબર. તો નારદજી તો તપસ્વી ભગવાનના ભક્ત, સ્વયં ભગવાનનો સત્યાવેશ અવતાર છે નારદજી, એટલે બીજું કોઈ સામાન્ય કોઈ આપણા જેવો સામાન્ય જીવ નથી. નારદજી તરત એ ઉચ્ચિષ્ટ આત્મા હોય ને આત્માનું આહવાન કરે, ફરીથી એ આત્મા એ શરીરમાં પ્રવેશે નાના બાળકમાં. બાળક ઘોડિયામાં ઊભું થઈ અને બેસે છે. નારદજી એમ કે છે કે તમારા પપ્પા તમારી સાથે વાત કરવા માંગે છે. ચિત્રકેતુ મહારાજ સામે બેઠા હોય છે અને ઓલો બાળક શું પૂછે છે ખબર છે? કયા જન્મના પપ્પા મારા? કયા જન્મના પપ્પા? હું તો ઓળખતો નથી. કા? કરોડો જન્મ થઈ ગયા છે મારા. એ બાળક એમ કે છે મારા જન્મો કરોડો થઈ ગયા છે. એક સમયે હું ઇન્દ્ર પણ હતો, એક સમયે હું દેવી દેવતાઓ પણ બનેલો છું, એક સમયે હું યક્ષ ગંધર્વ પણ બનેલો છું, એક સમયે પશુ પક્ષી કીટ પતંગા બનેલો છું, એક સમયે મનુષ્ય પણ બનેલો છું. આ મારા પિતા કયા જન્મના છે? ઘણા જન્મો મનુષ્યના થઈ ગયા મારા. આ સાંભળીને ચિત્રકેતુ મહારાજ પગની નીચેથી જમીન સરકી જાય છે કે જેના માટે હું કાળો કલ્પાત કરું છું એ તો મને ઓળખવા તૈયાર નથી. ત્યારે એ નાનું બાળક છે અને આત્મા પરમાત્માનું જ્ઞાન સમજાવે છે, બરાબર. અને ત્યારે ચિત્રકેતુ મહારાજને સમજે છે કે નહીં, આ તો ખાલી એક બોડી છે. આત્મા તો વારંવાર ચેન્જીસ થાય છે. કર્મ મુજબ આપણા બાળકમાં જે આત્મા પ્રવેશ કરે ને એ પણ આપણા કર્મો મુજબ આપણને પ્રાપ્ત થાય છે. ઘણી વખત એવું થાય કે દીકરો છે ખૂબ જ હેરાન કરતો હોય મોટો, બરાબર, કાર્મિક રિએક્શન, બરાબર. એ બધું ઓટોમેટિક નથી, બરાબર. તો અહીંયા પેલા પ્રશ્નનો જવાબ પૂરો થયો. હવે બીજા પ્રશ્નનો જવાબ. બીજો પ્રશ્ન શું હતો? કોઈ આનંદ નથી. શું જવાબ આપશે? કોઈ આનંદ નથી એના જવાબમાં ભગવાન? બોલો. અને હમણાં 10 મિનિટમાં આપણે હા બોલો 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 બોલો. અગર વિજય પ્રાપ્ત થશે યુદ્ધમાં તો રાજ મળશે અને બાકી ક્ષત્રિય તરીકે યુદ્ધમાં મૃત્યુ પછી એ મોક્ષ મળશે. હરી બોલ. ખૂબ સરસ વિદ્યા માતાજી, થેન્ક યુ. ખૂબ સારું તમારું રીડિંગ છે અને આવી જ રીતના જાળવી રાખજો. તો અધ્યાય થોડો લાંબો છે એટલે થોડો સમય કદાચ આજે વધારે હું તમારો લઉં, બરાબર, કારણ કે બહુ લાંબો છે, બહુ બધા શ્લોક છે, બહુ બધા કન્સેપ્ટ અલગ અલગ છે, મહત્વના બહુ બધા કન્સેપ્ટ આની અંદર છે, કારણ કે અધ્યાયનું નામ જ ગીતાનું સાર છે ને, આખી ભગવદ ગીતાની અંદર છે બીજા અધ્યાયમાં. એટલા માટે તો બીજા પ્રશ્નનો જવાબ શું છે? કોઈ આનંદ નથી. ભગવાન એને કહે છે અરે મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત થાય. કારણ કે ધર્મક્ષેત્ર હતું, પેલો શ્લોક જોયો ને 1.1, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવા સેવ કિમ કુર્વત સંજય. ધર્મક્ષેત્ર છે તો ધર્મક્ષેત્રમાં જેનું મૃત્યુ થાય એ બધાને સ્વર્ગની પ્રાપ્તિ થવાની હતી, ગેરંટેડ હતું. અને બીજું, વિજય પ્રાપ્ત થશે તો તને સામ્રાજ્ય મળશે, સમ્રાટ બનવાનો છે તારો ભાઈ, બરાબર, તું લાયક સમ્રાટ. અને નિયત ફરજો છોડી દેવાથી ઘોર અપમાન થશે. તું એમ કહેશ કે કોઈ આનંદ નથી, કેવી વાત કરે છે હે? એટલે ભગવાન 37મા શ્લોકમાં કે છે, શું કે છે? હતો આ પ્રાપ્ત થશે સ્વર્ગ, હણાઈ જઈશ અને સ્વર્ગ પ્રાપ્ત થશે, જીતી જઈશ, મહિમા, મહિમા એટલે સમ્રાટ બની સામ્રાજ્ય ભોગવીશ. તેથી તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. તેથી ઉભો થા ને યુદ્ધ કર. ભગવાન કે છે કા સ્વર્ગની પ્રાપ્તિ થાય કા તું સમ્રાટ બનીશ. આમાં કોઈ આનંદ નથી, કેવી વાત છે? બે હાથમાં તો લાડુ છે, હાથમાં લાડુ ને હાથમાં લાડુ કે કોઈ આનંદ નથી. ભગવાન અર્જુનને સમજાવે છે. આગળ હજી એના જ ઉત્તરમાં ભગવાન એમ કે છે કોઈ આનંદ નથી, કેવી વાત કરે છો? અરે આનંદ તો જુદી દૂરની વાત છે. પેલા તો તારા શત્રુ છે ને અનેક કડવા વેણથી તારું વર્ણન કરશે. આ તારા ભાઈ છે ને આ બધા, દુર્યોધન, તારા ગુરુ દ્રોણ, આ તારા પિતામહ ભીષ્મ, કોઈ તને એવું નહીં કે અર્જુન બહુ દયાળુ હતો, અર્જુનમાં બહુ કરુણા હતી, ભગવાનનો ભક્ત હતો ને યુદ્ધ ભૂમિ છોડીને જતો રહ્યો, આવું કેશે? નહીં કે. બધા એમ કહેશે કે અર્જુન ડરપોક હતો, અર્જુન કાયર હતું, સામે કર્ણ હતા, ભીષ્મ હતા, બરાબર, ડરીને જતો રહ્યો. આ કહેશે સહન થશે તારાથી? ભગવાન સમજાવે છે તું ક્ષત્રિય છો, ક્ષત્રિયો માટે આ તો બહુ જ અઘરું છે ને, ગળું કપાઈ જાય પણ બરાબર અપમાન સહન ના થાય. એ પણ ક્ષત્રિય ધર્મનું અપમાન તો ક્ષત્રિય કોઈ દી સહન ના કરે. ભગવાન કહે છે સહન થાય? બોલ, સહન થશે? નહીં થાય. ખૂબ અઘરું છે ને. હવે આ થાય ત્રીજા પ્રશ્નનો જવાબ. ત્રીજા પ્રશ્નનો જવાબ શું છે? જો આની વચ્ચેના જે કઈ શ્લોક છે ને આપણે કવર ના કર્યા હોય તો હું તમને ફરીથી કહું છું
કે બધા શ્લોક છે આ જવાબને અનુલક્ષીને છે. તમે વાંચજો, સેલ્ફ સ્ટડી થોડું કરજો, થોડું તમારા ઉપર છોડું છું, થોડું તમને સમજાવું છું, બરાબર. પછી લેવલ 2 માં આવશું ત્યારે આપણે બધા શ્લોક કવર કરશું. અને ત્રીજા પ્રશ્નનો જવાબ, પાપનો ભય. અર્જુન કે આમાં ભગવાન આ બધાને મારી નાખશું તો આપણને પાપ નહીં લાગે, નરકની યાતનાઓ ભોગવવી નહીં પડે મારે? અર્જુન કે છે, ભગવાનને ગાઈડ કરે છે. તો ભગવાન કે છે કર્તવ્યની ઉપેક્ષા કરીશ ને તો તારે પાપનું ફળ ભોગવવું પડશે, અને અપકીર્તિ થશે ને એ વધારાની. ભગવાન એને કે છે, જો 33માં અને 40માં શ્લોકમાં, કે જો તું તારા યુદ્ધ કરવાના સ્વધર્મનું આચરણ નહીં કરે ને તો કર્તવ્યની ઉપેક્ષા કરવાનું પાપનું ફળ તારે ભોગવવું પડશે, કારણ કે તું ક્ષત્રિય છો. ક્ષત્રિયનો ધર્મ છે કે અધર્મ જ્યાં હોય રક્ષા કરવી જોઈએ. અત્યારે ઘણા બધા કારની પાછળ ક્ષત્રિય લખાવતા હોય છે, આમ તલવાર હોય ને આમ તલવાર હોય ને વચ્ચે ઓલી જેમ કેવું ઢાલ જેવું હોય આમ લખાયું મોટા અક્ષરે ક્ષત્રિય રાજપૂત લખાવતા હોય છે. હવે એવા ક્ષત્રિય આપણે જોયા છે કે આ રોડ ઉપર જતા હોય, કોઈ માતાજીને કોઈ હેરાન કરતું હોય, કોઈની પજવણી કરતું હોય, કોઈ ગુંડા તત્વો કોઈ નિર્બળને હેરાન કરતા હોય, ત્યારે આ બધા ક્ષત્રિયો કારમાંથી બહાર નીકળે છે કે એ ભાઈ હું ક્ષત્રિય જોવા રહેવા દે છે. કોઈ નિર્બળનું મારી સામે બરાબર અપમાન થાય કે એને હાનિ પહોંચે મારાથી સહન ના. આવા ક્ષત્રિય જોવા મળે છે અત્યારે? નથી. કારણ કે અહીંયા તો ગુણ કર્મની વાત છે, જન્મ કર્મ નહીં. આપણે ઊંધું લઈ લીધું, આગળ આપણે આ કન્સેપ્ટ આવશે. તો આ જે ક્ષત્રિય ધર્મ હતો, અર્જુનનો શું ધર્મ હતો? ક્ષત્રિય ધર્મ, કે યુદ્ધ ભૂમિ ઉપર યુદ્ધ કરવું અને અધર્મીઓનો નાશ કરવો, આનો ધર્મ છે. અને આનું પાલન નહીં કરે ને તો ભગવાન કે યોદ્ધા તરીકે તારી કીર્તિ ગુમાવવી પડશે. અને બીજું ભગવાન એને 40માં શ્લોકમાં કહે છે, પાપનો તને ભય છે ને, પણ નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયુ ના વિદ્યતે સ્વ અલ્પમપી ધર્મસ્ય ત્રાયત મહત્વપેત. ભગવાન કહે છે કે આ બુદ્ધિ યોગમાં, કયો બુદ્ધિ યોગ? તો કે મારા માટે કામ કરવું, મને શરણાગત થવું, બરાબર. એમાં જો તું હું તને જેમ કહીશ એ પ્રમાણે કરવામાં કોઈ હાનિ નથી, કોઈ હાશ નથી. અને આ માર્ગે તું થોડીક પણ પ્રગતિ કરીશ ને મહાન ભયમાંથી તારું રક્ષણ થશે. ભગવાન કે અર્જુનજી પણ વધ કરે છે ને, લંકામાં જાય છે, અંધાધૂંધ બધા રાક્ષસોને બાળીને ભસ્મ કરી નાખે છે. તો હનુમાનજી એવું વિચારે છે કે આમાં મને પાપ લાગશે તો? વિચારે છે નહીં. શું કામ? કોની પ્રસન્નતા માટે છે? પ્રભુ શ્રી રામ. હું તો રામનો દાસ છું, પ્રભુ શ્રી રામ કઈ રીતના પ્રસન્ન થાય મારે જોવાનું છે. અધર્મીઓનો નાશ કરવો, હનુમાનજી નાશ કરે જ છે, બરાબર. એવી રીતના અર્જુનજીને પણ ભગવાન છે ગાઈડ કરે છે. અને ભગવાન એને નિષ્કામ કર્મયોગનું જ્ઞાન આપી રહ્યા છે કે નિયત કર્તવ્ય કરવાનો તારો અધિકાર છે. આ શ્લોક તો બહુ ફેમસ છે ને, યાદ છે ને તમને બધાને? કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ માતે સંગોસ્ત્વ કર્મણિ. ઘણા બધા સ્ટેજ પ્રોગ્રામમાં આ શ્લોક બોલતા હોય છે. ઘણા બધા એવું કહેતા હોય કે આ ભગવદ ગીતાનો આ જ મૂળ શ્લોક છે અને આ ભગવદ ગીતાનો સાર છે. આ સાર નથી. કર્મ કરવું એ ભગવદ ગીતાનો સાર નથી. આપણે ધીમે ધીમે આગળ વધશો ને તમને ખ્યાલ આવશે કે કર્મ કરવું પણ કઈ રીતના કરવું એ સમજશું આપણે આવતીકાલ, બરાબર. તો નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, ફળો ઉપર અધિકાર નથી. ફળ ઉપર શું કામ અધિકાર નથી? કારણ કે આપણો કંટ્રોલ નથી એના ઉપર. તો કર્મ નહીં કરવાનું? તો ભગવાન કે નહીં, સ્વકર્મ કરવામાં કદી આસક્ત ન કરવામાં કદી આસક્ત નથી. કર્મ તો કરવાનું, ફળમાં અધિકાર નથી. કારણ કે અને બીજું, કર્મના ફળોનું કારણ પોતાની જાતને માનીશ નહીં, બરાબર. આનો અર્થ શું થાય? બે બાળક છે એ એક્ઝામની તૈયારી કરતા હોય, એક બાળક છે એનું કોન્સન્ટ્રેશન ફળ ઉપર છે, સારા માર્ક આવે, સારા માર્ક આવે, સારા માર્ક આવે. કાલે જ એક મેસેજ હતો, હું જોતો તો, એક છોકરી છે 10મા કે 12મા ધોરણની છોકરી છે, 12th ની. તો ખૂબ જ પ્રેશર મા બાપનું, 95% ઉપર આવવા જ જોઈએ. છોકરી સુસાઇડ કરી લે છે. આટલું પ્રેશર સહન નથી થતું મારાથી, બરાબર. અમદાવાદની અંદર નવો બ્રિજ બન્યો, અટલ બ્રિજ. જે લોકો અમદાવાદી છે ને ખબર હશે, બરાબર ને? સરસ મજાનો બ્રિજ બન્યો છે સાબરમતી ઉપર. સાબરમતી ઉપર બ્રિજ બન્યો અને પેલું સુસાઇડ એના ઉપર થયું, પહેલો આપઘાત. બરાબર. કોનો આપઘાત થયો ખબર છે? પેલું MBBS ના સ્ટુડન્ટ. MBBS 12 સાયન્સમાં હાઈએસ્ટ પર્સન્ટેજ લઈ અને અમદાવાદની સારામાં સારી કોલેજમાં એડમિશન લઈ અને પછી પણ સુસાઇડ કરવું પડે. વાય? શું કામ? ભગવદ ગીતાનું જ્ઞાન નથી, ખબર જ નથી. એને એવું જ લાગે છે કે આપણે શરીર છીએ અને આપઘાત કરી લઈશું એટલે પ્રોબ્લેમ સોલ્વ. નહીં. શાસ્ત્રમાં ખૂબ જ ઘોર નિંદા કરવામાં આવેલી છે આત્મહત્યાની. અનંત વર્ષો સુધી પ્રેત યોનિમાં ભટકવું પડે છે, બરાબર.
એટલે શું કામ આવું થાય? કારણ કે કર્મોના ફળનું કારણ આપણે આપણી જાતને માની લઈએ છીએ, પણ ભગવાન ના પાડે છે કર્મના ફળનું કારણ જાતને નહીં માનવાનું. હવે બે બાળકની આપણે વાત કરતા હતા એક્ઝામમાં, તો એક બાળકનું કોન્સન્ટ્રેશન ફળ ઉપર, અને એક બાળકે ભગવદ ગીતા વાંચેલી છે અને એના મા બાપે પણ ભણેલા છે ભગવદ ગીતા, તો એક બાળકના મા બાપ એને એમ કે છે 95% તો આવવા જ જોઈએ ગમે તે થાય, બાકી તો તને મારી મારીને બરાબર સીધો કરી નાખીશ, ઘરે આવ્યો ને ઓછા ટકા આવ્યો ચાલશે નહીં. અને બીજા મા બાપ એના બાળકને એમ કે છે કે નહીં, જો ટીવી જોવાનું મોબાઈલ બધું બંધ કરી અને રીડિંગમાં ધ્યાન દે, મેક્સિમમ રીડિંગમાં ધ્યાન દે, જે કઈ પર્સન્ટેજ આવશે જોઈ લેશું, તું ચિંતા ના કરીશ, પણ તું તારો સંપૂર્ણ સમય, તારું કોન્સન્ટ્રેશન, તારું મન અત્યારે ભણવામાં લગાડ. તો કોને પર્સન્ટેજ જ્યાં આવશે? જે સતત રિઝલ્ટની ચિંતા કરે છે એને, કે પછી જે ધ્યાનપૂર્વક રીડિંગ કરે છે? ફળની ચિંતા નથી એને, જે રિઝલ્ટ આવે, મા બાપે કહી દીધું છે જે રિઝલ્ટ આવે ચિંતા ના કર, કર્મના ફળ મુજબ રિઝલ્ટ પ્રાપ્ત થશે. બાકી જો આપણે સાથે ભણતા હતા તમે ને હું, ત્યારે તમે જોતા હશો કે ઘણા બધા એવા બ્રિલિયન્ટ વિદ્યાર્થીઓ હોય જેનું ફ્યુચર અત્યારે કાંઈ નથી, અને ઘણા બધા એવા ઢગાના ઢ હોય જેનું અત્યારે ફ્યુચર બ્રાઇટ છે. ઘણા બધા બિઝનેસમેન બની ગયા છે, ઘણા બધા નેતા બની ગયા છે, ઘણા બધા અમુક ડોક્ટરો બન્યા છે અને અહીંયા કહેવાય કે નાનું એવું ક્લિનિક ખોલીને બેઠા હોય, અને ઘણા એન્જિનિયર બનીને વિદેશમાં છે અને લાખો કરોડો કમાય છે. કે જે તે સમયે તો આપણને એવું થતું કે ઓહો પર્સન્ટેજ મારે વધારે છે, મારું ફ્યુચર બ્રિલિયન્ટ. નહીં, એવું નથી. ફોકસ શેના ઉપર છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે અહીંયા અર્જુનજીનો ચોથો પ્રશ્ન, ભગવાન પરંપરાનો નાશ થઈ જશે? આપણે ગઈકાલે ચર્ચા કરી હતી ને, માતા બરાબર ખાલી માતા જ હશે ને બાળકો હશે, પિતા નહીં હોય, કાકા નહીં હોય, મામા, કોણ શીખડાવશે આ બધી પરંપરા? આયા જો આ ફોરેનર છે, વિદેશી છે, એના નાના એવા બાળકને ધોતી પહેરતા શીખડાવે છે. કોઈ શીખડાયું છે આપણે આપણા બાળકોને? આપણે તો આપણા બાળકોને શું શીખડાવીએ છીએ? શોર્ટ્સ પહેરતા, ફાટેલા જીન્સ પહેરતા, ટૂંકા કપડા પહેરતા. વાંધો નથી, સ્વતંત્ર છીએ આપણે બધા ભારત દેશની અંદર, અને જે કઈ પહેરવું હોય, પણ આપણે આપણી વૈદિક સંસ્કૃતિ છે ને, વૈદિક ધરોહર ભૂલવી ના જોઈએ. યુટ્યુબમાં તમે જોવો બરાબર, તો જે વિદેશીઓ, જે રશિયન, યુક્રેનિયન, અમેરિકન બધા ફોરેનર્સ બધા સાડી પહેરે બરાબર, માં બધા પ્રભુજી છે ધોતી પહેરે, જબ્બા પહેરે બરાબર. એની પાછળનું એક રીઝન છે બરાબર, ચર્ચા કરશું આપણે ક્યારે. ઓકે, તો ચોથો પ્રશ્ન, પરંપરા. તો ભગવાન અર્જુનને કહે છે કર્તવ્યની ઉપેક્ષા કરવાથી પાપનું ફળ તારે ભોગવવું પડશે, તને અપકીર્તિ થશે. પરંપરાની તો તું વાત કરે છો. હવે અર્જુનને અહીંયા બહુ ક્લિયરલી ભગવાન કહી દે છે. આ શ્લોક રહ્યો ને, આ શ્લોકના અનુસંધાને આગળના 14મા અધ્યાયમાં આપણે સમજીશું, 17મા અધ્યાયમાં સમજીશું, 18મા અધ્યાયમાં સમજીશું, અને આ શ્લોક ઉપરથી આખું ભગવદ ગીતા સમજવાની કોશિશ કરશું. કઈ રીતના દાન કરવાનું, કઈ રીતના યજ્ઞ કરવાના, કઈ રીતના તપ કરવાનું, કઈ રીતના કર્મ કરવાનું, કઈ રીતના પૂજા કરવાની, કઈ આપણી શ્રદ્ધા કેવી હોવી જોઈએ, બધું જ આ શ્લોક ઉપરથી છે. આ શ્લોક યાદ રાખી લેવાનો. ત્રૈગુણ્ય વિષયા વેદા નેત્રૈગુણ્યો ભવાર્જુન નિર્દ્વંદ્વો નિત્ય સત્વસ્તો નિર્યોગ આત્મવાન. કે વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું. એ વેદની વાત છે. વેદમાં શું છે? 3 ગુણો. કયા 3 ગુણો? સત્વ, રજ અને તમ. આની જ વાત થઈ છે વેદોની અંદર. પણ ભગવાન અર્જુન એમ કે છે કે 3 ગુણોથી ઉપર ઉઠી જા, મતલબ વેદોથી ઉપર ઉઠી જવાની વાત છે. આપણે તો એમાં જ ગૂંચવાયેલા બધા પડ્યા છે. વેદોના શ્લોકો વાંચે, કંઠસ્થ કરે. ભગવાન એમ કે છે કે વેદો ખરેખર શેના માટે છે? તો કે વેદો જાણી ભગવાનને જાણવાના, અને એ વેદોમાં જે કઈ આપેલું છે 3 ગુણો વિશેનું, આ યજ્ઞ કરશું તો આ પ્રાપ્ત થાય, આ યજ્ઞ કરશું તો આ પ્રાપ્ત થાય, એનાથી ઉપર ઉઠવાની વાત છે ભગવાન કે છે બરાબર. તો 3 ગુણોથી પર થાય, સર્વ દ્વંદ્વોથી તેમજ લાભ સુરક્ષાની બધી ચિંતાઓથી મુક્ત થાય. પરંપરાની તું વાત કરે, આવી તો કેટલી પરંપરાઓ છે એ આવી અને ચેન્જ પણ થઈ ગઈ. ભગવાન આગળ 3જા અધ્યાયમાં પણ અર્જુનને પરંપરા વિશે હજી કહેવાના છે. અહીંયા ભગવાન કહે છે જે હેતુઓ નાના કુવાથી સરે છે ને, બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત પરિપૂર્ણ થઈ જાય છે. પરંપરાની તું ચિંતા કરે છો, નાની નાની પરંપરાઓ. તારો ભાઈ છે ને યુધિષ્ઠિર મહારાજ, ધર્મ રાજા છે. કોણ છે? ધર્મ રાજા. એનું શાસન હશે ને, બધી પરંપરા ઓટોમેટિક જ યોગ્ય રસ્તા ઉપર આવી જશે. તારે પરંપરાની ક્યાં ચિંતા કરવાની જરૂર છે? ધર્મરાજાનું શાસન હોય, જ્યાં રામ રાજ્ય હોય, ત્યાં પરંપરાની ચિંતા કરવાની જરૂર નથી. પણ અત્યારે અધર્મનો વધ નહીં કરે ને, આ બધા અધર્મીઓનો તું વધ નહીં કરે ને, દુર્યોધનનો, દુશાસનનો, તો એ બધું પરંપરાનું પૂરું કરી દેશે. ભગવાન સમજાવી રહ્યા છે. બીજું, તું પરંપરાની વાત કરે છો અર્જુન, પણ તું આ યુદ્ધ ભૂમિમાંથી ભાગી જઈશ ને ભાઈ, તો તું નવી પરંપરા ચાલુ કરીશ.
જયારે મુશ્કેલી પડે ત્યારે ભાગી જવાનું. કાં તો કે અર્જુને ભાગી ગયા તો અમે ભાગી જાય. જયારે જયારે બાળકોને એક્ઝામમાં મુશ્કેલી લાગે, બાળક પેપર છોડીને આવતા રહીએ. કાં તો કે અર્જુને ભાગી ગયા હતા મુશ્કેલીના સમય, હું ભાગી જા. બરાબર. પતિ પત્ની હોય અને ગૃહસ્થાશ્રમમાં બહુ મુશ્કેલી પડતી હોય, માથાકૂટ રહેતી હોય, તો કે છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, સંન્યાસ, છોડી દે ઘર. કાં બહુ મુશ્કેલી પડે છે. તો જયારે જયારે જીવનમાં મુશ્કેલી આવશે, બધા બધું છોડીને ભાગી જશે, જેમ તું ભાગી જાસ. તો પરંપરાની વાત કરે છે, નવી પરંપરા તું લઈને આવીશ. ભગવાન અર્જુનને કહે છે તું આવી નવી ખોટી પરંપરા લઈને આવીશ. એટલે વેદોમાં રહેલા સર્વ ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. વેદોનો ઉદ્દેશ્ય શું છે? કૃષ્ણને જાણવા. વેદ્યસ્ય સર્વે અહમ એવ વેદ્યો. તો એને જાણી લે છે, એને શરણાગત થઈ જાય છે, તો એના બધા આશયો છે સિદ્ધ થઈ જાય છે. હવે છેલ્લો પ્રશ્નનો જવાબ, અનિર્ણયતા. અર્જુન કે છે શું કરવું શું નથી કરવું કાંઈ સમજાતું નથી ભગવાન. બરાબર. હવે ભગવાન એને સમજાવે છે કે જો તું મારું શરણ સ્વીકારીશ ને અને તારા નિર્ણયમાં તું દ્રઢ હોય ને, તો તને બધું જ્ઞાન મળી જશે અને જીવનનો ઉદ્દેશ્ય તને ખબર પડી જશે. વ્યવસ્થાત્મિકા બુદ્ધિ એકે હ કુરુનંદન બહુ શાખાય અનંતાશ્ચ બુદ્ધિયો અવ્યવસાયના. હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગ ઉપર, કયા માર્ગ ઉપર? તો કે 40મા શ્લોક વાળો માર્ગ. 40મો શ્લોક કયો હતો? નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે. નેહાભિક્રમ નાશોસ્તિ. બરાબર. આ બુદ્ધિયોગ. કયો બુદ્ધિયોગ? બુદ્ધિયોગ એટલે શું? બુદ્ધિમાન કોને કહેવાય? અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. 10.8 ત્યાં બુદ્ધિમાનની વ્યાખ્યા આપી છે અને એના ઉપરથી બુધા ભાવ. બરાબર. બુધા ભાવ એટલે બુદ્ધિમાન, અને એના ઉપરથી બુદ્ધિયોગ. કયો બુદ્ધિયોગ? તો કે જાણી લેવાનું કે સર્વસ્ય પ્રભવો કોણ છે? તો કે કૃષ્ણ. બરાબર છે. તો કૃષ્ણ શરણાગત થાય એ બુદ્ધિયોગ છે. તો એ બુદ્ધિયોગની વાત કરે છે કયા? 40મા અધ્યાયમાં. અને એ માર્ગની વાત થાય છે 41મા શ્લોકમાં. જો આ રીતના કનેક્શન કરશું ને તો સમજાઈ જશે. બરાબર. અને આ માર્ગ ઉપર જો દ્રઢ સંકલ્પ વાળા આવીશું. કયો માર્ગ? તો કે 40મા વાળો. તો એનું ધ્યેય નિશ્ચિત થઈ જશે. એનું સંકલ્પ પછી આ રસ્તા નહીં, ખબર જ છે એક જ રસ્તો કન્ફર્મ. કયો? ગોલોક વૃંદાવન ધામ જવાનું છે. મારો જીવનનો ઉદ્દેશ્ય શું છે? મનુષ્ય શરીરના આનો શું ઉદ્દેશ્ય? ભોગો ભોગવવા માટે, મજા કરવા માટે, પૈસા કમાવા માટે? એ તો આપણે ખબર નથી ઉદ્દેશ્ય, આપણે ભૂલી ગયા. તમને શું લાગે આ બધા ઋષિ મુનિઓ હતા એ બધાને ખબર નથી પડતી કે પૈસા કમાવા જોઈએ? એ બધા બિઝનેસમેન બની ગયા કોઈ ઋષિ મુનિઓ? શું લાગે છે? હજારો વર્ષ સુધી તપ કરતા. વાય? જીવનનું ધ્યેય ખબર હતી. આપણને તો જીવનનું ધ્યેય જ ખબર નથી, એટલા માટે આપણે ભટકી ગયા છીએ. હવે આ બધું જે જાણી લે એને કહેવાય સ્થિત પ્રજ્ઞ. એટલે ભગવાન અહીંયા આ અધ્યાયના અંતે સ્થિત પ્રજ્ઞની વ્યાખ્યા આપે છે. આ બધું જાણી લે, આ બધા પ્રશ્નોના ઉત્તર જેને ખબર હોય, કર્મયોગ, જ્ઞાન યોગ અને શરણાગત થઈ જાય, તો મનમાં બધી ઇન્દ્રિય તૃપ્તિની જે કામના હોય ને એનો પરિત્યાગ થઈ જાય. મજા કરવાની જે કામના છે ને એનો પરિત્યાગ થઈ જાય. અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું મન આત્મામાં સંતોષ પામે ને, ત્યારે વિશુદ્ધ થયેલો દિવ્ય ચેતનામાં રહે છે. આને કહેવાય સ્થિત પ્રજ્ઞ. બરાબર. ભગવાન કન્ક્લુઝન આપે છે કે ભગવદ્ ગીતા જેને સમજાઈ જાય એ ધીમે ધીમે સ્થિત પ્રજ્ઞ ની અવસ્થામાં પહોંચે. પ્રહલાદ મહારાજ છે, શ્રી પ્રભુપાદજી છે. બરાબર. અને હવે ભગવાન આ બધું તો સમજાયું એને. બરાબર. 5 પ્રશ્નના જવાબ આપ્યા. ભગવાન એક અહીંયા મહત્વનો પોઈન્ટ હજી અર્જુનને સમજાવવા માંગે છે 62 અને 63મા શ્લોકમાં, કે કોઈ પણ વ્યક્તિનું પતન કઈ રીતના થાય. કોઈ વ્યક્તિ આત્મહત્યા કરે, કોઈ વ્યક્તિ સુસાઇડ કરે, કોઈ વ્યક્તિ ખરાબ કામ કરે, કોઈ વ્યક્તિ રેપ કરે, કોઈ માતા ઉપર એસિડ એટેક કરે. જોવો છો ને ત્યારે ભૌતિક જગતમાં આવું થાય છે ને. કોઈ છોકરી ગમતી હોય ને પ્રાપ્ત ના થાય, શું કરે? એસિડ, કાચની બોટલમાં લઈ આવીને એસિડ નો એટેક કરે. જોઈએ છીએ ને આપણે. નાની બાળકીઓ ઉપર પણ દુષ્કર્મ થઈ રહ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ. શું કામ? એનું કારણ છે 62મો અને 63મો શ્લોક ભગવાન સમજાવી રહ્યા છે. શું? ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધો બીજાયતે. ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવું. ઇન્દ્રિય વિષયોનું ચિંતન એટલે શું? આપણને મજા આવે ને એનું આપણે સતત ચિંતન કરીએ. જો અહીંયા દ્રષ્ટ તો નથી લખ્યું, દ્રષ્ટવા વિષયાન પુંસ નથી, ધ્યાયતો વિષયાન પુંસ છે. દ્રષ્ટવા એટલે જોવું. સમય સંજોગો વસાત ક્યારેક એવું કંઈક જોવામાં આવી જાય કે કેવું દ્રશ્ય, ઠીક છે, આપણે આપણી નજર હટાવી અને આપણે દૂર આપણે આપણા કામે વળગી જાય. પ્રોબ્લેમ શું છે? આપણનું ચિંતન કરવા માંડીએ. ચિંતન. રોડ ઉપર જાય છે, સરસ મજાની મર્સિડીઝ કાર જાય છે, જોવામાં વાંધો નથી, પણ જોઈને ઘરે આવીને ચિંતન કરીએ છીએ મારી પાસે મર્સિડીઝ હોત તો, મારી પાસે મર્સિડીઝ હોત તો. રોડ ઉપર જાય છે, કોઈ સુંદર સ્ત્રી જાય છે,
બરાબર, જોવામાં વાંધો નથી, જોઈ લીધું, બરાબર. પછી આપણે આપણી ભક્તિ, બરાબર, આપણે કારણ કે એ કૃષ્ણનો અંશ છે, જોઈએ કોઈ માતાજીને તો પેલા આપણા મગજમાં લાઈટ થવી જોઈએ, શું ભગવાનની શક્તિ છે, માતાજી છે, ભગવાનનો અંશ છે, આ મગજમાં લાઈટ થવી જોઈએ, કારણ કે હૃદયમાં કૃષ્ણ સ્વયં છે, બરાબર. પણ ઘરે આવીને ચિંતન કરીએ શું, તો કે આસક્તિ થાય, સતત યાદ કરે, મારી પાસે મર્સિડીઝ હોત તો, મારી પાસે હોત તો, મારી પાસે સ્ત્રી હોત તો, મારી પાસે સ્ત્રી હોત. બધી વસ્તુમાં આવી રીતના જ છે, કોઈ પણ વસ્તુ, પૈસા, રૂપિયા, ધન સંપત્તિ, આ તો બે એક્ઝામ્પલ મૂક્યા છે મેં તમને, મર્સિડીઝ અને કોઈ માતાજીનું, બરાબર. તો આસક્તિ થાય, બહુ પછી યાદ કરીએ ને એટલે એટેચમેન્ટ થઈ જાય. પછી શું થાય, કામના ઉત્પન્ન થાય. કામના એટલે શું, ભોગવવાની ઈચ્છા થાય, ના ગમે એમ થાય મર્સિડીઝ તો લેવી છે આપણે ભાઈ, ગમે એમ થાય, અથવા તો ગમે એમ થાય એને તો હું પ્રાપ્ત કરીને જ રહીશ, એ જે છોકરી છે એને હું પ્રાપ્ત કરીને રહીશ. પછી શું થાય, તો કે કામમાંથી ક્રોધ ઉત્પન્ન થાય. શું કામ, તો કે પ્રાપ્ત ના થાય. ઘણા બધાને આવું થાય છે કે આપણે જેટલું સિલેક્ટ કરીએ થોડું આપણે બધું મળી જ જવાનું છે, મળી જાય, આપણી કેપેસિટી હોય, બરાબર, આપણી જે કઈ સગવડતા હોય એ કેટલી હોય, અલ્ટો લેવાની, અને આપણે એમ કે ના મર્સિડીઝ લેવી, એ ના મળે ને, પછી શું થાય, ક્રોધ આવે, બીજાને મળે મને કેમ ના મળે, અથવા તો મળી જાય તોય સંતોષ ના થાય. મર્સિડીઝ લીધી હોય તો કે હવે રોલ્સ રોય લેવી છે, હવે બેન્ટલી લેવી છે. બધી વસ્તુમાં એમ છે, કોઈ વ્યક્તિ પ્રાપ્ત થઈ જાય તો હવે તો કે હવે નથી, મન ભરાઈ ગયું છે. આવું થાય છે, થાય જ છે બૌદ્ધ જગતની અંદર. તો કામમાંથી ઈચ્છા પૂરી થાય તોય ભલે, ના પૂરી થાય તો અલ્ટિમેટલી ક્રોધ ઉત્પન્ન થાય. ક્રોધાત ભવતી સંમોહ, મોહ એટલે કે ડિલ્યુઝન, બરાબર, સમજી ના શકે. હવે એક વખત ક્રોધ સવાર થઈ ગયો ને, મને એ મળે કેમ નહીં, મને કેમ ના મળે, એટલે શું થઈ ગયું, મોહ. હવે નહીં સમજી શકે શું સારું ને શું ખરાબ છે, શું ધર્મ શું અધર્મ. અને એક વખત સંમોહ થઈ ગયો ને, સમોહાત સ્મૃતિ વિભ્રમ, એટલે સ્મૃતિનો નાશ, યાદ શક્તિ ગુલ. કઈ યાદ શક્તિ, તો કે ગયા વખતે આવી જ રીતના એક છોકરીની પાછળ હું ગયો હતો, અને પછી એના ભાઈઓને ખબર પડી ગઈ હતી ને, મારા બે પગ ભાંગી નાખ્યા હતા, 15 દિવસ હોસ્પિટલમાં હું રહ્યો હતો, બરાબર. માન હું હાલી શકું છું અત્યારે. ગયા વખતે આવી રીતના મર્સિડીઝની જગ્યાએ બીજી કોઈ કારની મેં કામના કરી હતી, વ્યાજે લીધા હતા ફ્રેન્ડ પાસેથી પૈસા, અને હજી વ્યાજ ભરવામાંથી ઊંચો નથી આવ્યો, બરાબર. આ જે સ્મરણ શક્તિ રહી ને એ ભૂલાઈ જાય છે. શું કે છે ભગવાન, સમોહાત સ્મૃતિ વિભ્રમ, ભૂલાઈ ગયું, આગળની જે પનિશમેન્ટ હતી ને ભૂલાઈ ગઈ. અને પછી શું થાય, એક વખત સ્મરણ શક્તિ ગઈ એટલે બુદ્ધિ નાશો, બુદ્ધિનો નાશ. હવે બુદ્ધિનો નાશ થઈ ગયો, કમ્પ્લીટલી બુદ્ધિ નાશ. નથી કહેતા વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, બરાબર, વિપરીત બુદ્ધિ. હવે તો ગમે તે થાય, મારી ના થઈ તો કોઈની ના થવી જોઈએ, કહેતા હોય ને આ બધા લુખાઓ, બરાબર. મારી ના થઈ તો કોઈની ના થાય. પછી શું થાય, એસિડ એટેક થાય, બોટલ, અથવા તો રેપ થાય, અથવા તો ગમે એમ કરીને કઈક નું કઈક ખરાબ કામ થાય પછી, બરાબર. બુદ્ધિના સાત પ્રણશ્યતિ, બુદ્ધિના સાત પ્રણશ્યતિ, અને બુદ્ધિનો નાશ થઈ ગયો ને એટલે પૂરું થઈ ગયું, પુનઃ સંસાર કૂપમાં પતન. તો કોઈ પણ વ્યક્તિ સુસાઇડ કરે છે, કોઈ પણ વ્યક્તિ કોઈનું કોઈ ખરાબ કરે છે, રેપ કરે છે, આત્મહત્યા કરે છે, એસિડ એટેક કરે છે, દેણામાં ડૂબી જાય છે, રાતોરાતની પ્રક્રિયા નથી, એ રાતોરાતનું નથી. 8 તબક્કા કૃષ્ણ આપે છે. કેટલા? 8 તબક્કા. જો આપણે પેલા, બીજા, ત્રીજા, ચોથા તબક્કા સુધી વાંધો નથી, ચોથા તબક્કા, બરાબર. ધ્યાય તો થયું, પાછા વળી જાવ, સંગ થયો, પાછા વળી જાવ, કામ સુધી પહોંચી ગયા, પાછા વળી જાવ, ક્રોધ સુધી પહોંચી ગયા, પાછા વળી જાવ, મોહ સુધી પહોંચી ગયા તોય થોડાક ચાન્સ છે. પણ વિભ્રમ થયું ને ભાઈ, ત્યાંથી પાછું વળી શકાતું નથી, પૂરું થઈ ગયું. કારણ કે શું સારું ને શું ખરાબ એ પોસિબલ જ નથી. પછી તો ક્યારે ખબર પડે, પતન થઈ જાય ને પછી ખબર પડે સાલું દેણામાં ડૂબી ગયા, અથવા એસિડ એટેક કરી દીધો, પછી જયારે કોર્ટની કાર્યવાહી ચાલુ થાય ને ત્યારે ખબર પડે કે સાલું ખોટું થઈ ગયું, બરાબર. પછી પનિશમેન્ટ યાદ આવે, ત્યાં સુધી યાદ ના આવે. એટલે આ રીતના બીજા અધ્યાયની અંદર ખૂબ જ ગહન વિષયો છે, અને ખૂબ જ લાંબો અધ્યાય પણ છે, બરાબર. અને આખી ભગવદ્ ગીતાનો એટલા માટે એને સાર પણ કહેવામાં આવે છે. એટલે બીજા અધ્યાયમાં થોડો સમય મોસ્ટલી વધારે જતો હોય છે. તમારો બધાનો સમય મેં થોડો વધારે લીધો છે, ક્ષમા પ્રાર્થી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ.